ફોર જોઈનિંગ. રોશની માતાજી શુદ્ધ ઉચ્ચારો સાથે પઠન કર્યું છે. ગુજરાતી પણ એવું છે ને કે એના ઉચ્ચારો પરફેક્ટ હોય તો આપણને સાંભળવાની મજા આવે, કારણ કે પ્રભુપાદના શબ્દાર્થ છે. વેરી ગુડ, સરસ. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. ઓકે, વિડીયો ઓકે. હેલો, મારો અવાજ બરાબર સંભળાય છે ને? હા પ્રભુજી સંભળાય છે. બરાબર છે. બરાબર છે. થેન્ક યુ. ઓકે, રોશનીજી, દીપલજી અને હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ વિલાસ વિસ્પુતેજી, અતુલાજી, હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ દીપક સથવારાજી, જિગ્નેશ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. નેહાજી, લવ બારોટજી, યાત્રીજી, બેલા શાહજી, ગાયત્રીજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દીપ્તિજી, વેલકમ. અમિતાજી, જલ્પાજી, થેન્ક હરે યુ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. We will start with એક સરસ હૃદયપૂર્વક કીર્તન કરીએ, શ્રીલા પ્રભુપાદ ને યાદ કરીને. અત્યંત જેને કહી શકાય કે આપણા વાતાવરણ, અત્યારે તો આપણે એવું લાગે કે ખાલી ભૌતિક વાતાવરણ જ દેખાય છે, એવું નથી. જ્યારે આપણે નેટ ઉપર પણ મળીએ છીએ ત્યારે આપણે એકબીજાના વાતાવરણની આપ-લે કરીએ છીએ. અને જ્યારે આપણે એક સાથે આવી રીતે એક ભાવનાત્મક રીતે જોડાવીએ ને, ત્યારે સ્થળ, સમય અને પરિસ્થિતિ એ બધાની એકાત્મતા આવી જાય છે. ભલે તમે ગમે ત્યાં હો, તમે કોઈ બી પરિસ્થિતિમાં હો, તમારો ટાઈમ ઝોન ગમે તે હોય, પણ જ્યારે આપણે એક સાથે ભગવાનના શબ્દોને, જેને કહેવાય કે ચર્ચા કરવા માટે ભેગા થઈએ, તો આખું જે એક સ્પિરિચ્યુઅલ એટમોસ્ફિયર, આધ્યાત્મિક વાતાવરણ છે, એને આપણે બધા શેર કરીએ છીએ. વી આર ઓલ ઓન વન પ્લેન, એક જ સમાંતર જેને કહેવાય સ્થિતિમાં છીએ, અને કૃષ્ણજીના શબ્દોનું પાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આપણે સૌથી પહેલા સરસ કીર્તન સાથે શરૂઆત કરીએ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ઔરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જય નિતાય ગૌરાંગ, જય નિતાય ગૌરાંગ, નિતાય ગૌરાંગ, જય નિતાય ગૌરાંગ. જય જય પ્રભુપાદ પ્રભુપાદ પ્રભુપાદ, જય શ્રીલા પ્રભુપાદ. નિતાય ગૌરા હરિ બોલ હરિ બોલ હરિ બોલ, નિતાય ગૌર હરિ બોલ હરિ બોલ. Let me take the wire. Hari Bol, Hari Bol, Gaur Hari, Prabhupada, Prabhupada, Prabhupada said,
જે પણ લોકો વહેલા જોઈન થયા છે શ્લોક સાંભળવા માટે અને અનુવાદ સાંભળવા માટે, એ ખૂબ જ અભિવાદનને પાત્ર છે અને ખૂબ જ જેને કહેવાય કે પોતાની સિન્સિયરિટી, સિરિયસનેસ ને વ્યક્ત કરી છે. તો આપ સૌને હું વંદન કરું છું. બહુ સરસ. આપણે મંગલાચરણ સાથે શરૂઆત કરીએ. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધોભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન મંગલુરુ તરફથી, શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર તરફથી સ્વાગત કરું છું. તમને હોસ્ટ બનાવું છું. યુ કેન કંટ્રોલ ધ સાઉન્ડ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હા, પ્લીઝ કંટ્રોલ. હે ને? સો શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી આપ સૌનું સ્વાગત કરું છું. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, કે જેને ઇંગ્લિશમાં ઇસ્કોન, ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ કહેવાય છે, એ અત્યારે વિશ્વભરમાં હજારો કેન્દ્રો દ્વારા આ ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રસારવાનો ભગીરથ પ્રયત્ન કરી રહ્યું છે. અને એમાં પણ જે ઇસ્કોન નંતુર મંગલુરુ તરફમાંથી જે આ જેને કહેવાય ને કે અથાગ પ્રયત્નો ચાલુ રહ્યા છે, શ્રી હિઝ ગ્રેસ નામાનિષ્ઠા દાસ પ્રભુ, એમનું નામ જ નામ નિષ્ઠા છે, નામમાં નિષ્ઠા હોય. તો એમના દ્વારા જે આ મોટી પહેલ કરવામાં આવી અને લાખો લોકો સાથે જોડાયા અને આ જે કોર્સ છે એને સફળ બનાવવા માટે પોતાનું જેને કહેવાય સમય છે, શક્તિ છે, વિત્ત છે, બધા જનો તન મન ધન જે કહેવાય બધા જ પ્રકારનો સહયોગ આપ્યો છે. અને હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે ગુજરાતીમાં પણ હવે રોજે દિવસમાં 4 એડલ્ટ્સની બેચના ક્લાસીસ હોય છે. સાંજે અત્યારે 8 વાગે યુથ બેચીસના ક્લાસીસ હોય છે. રાત્રે 9 વાગે બાળકોના ક્લાસીસ હોય છે. સો બહુ જ જેને કહેવાય કે હોશભેર ઉત્સાહભેર પ્રયત્નો ચાલી રહ્યા છે કે આપણે સ્પિરિચ્યુઆલિટી અને પ્રેક્ટિકાલિટીને વધારે નજીક લાવીએ. 2 પોલ છે, 2 પોલને નજીક લાવવાનો પ્રયત્ન ચાલે છે. એકચ્યુઅલી તો બહુ જ નજીક છે, પણ આપણે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે ખરેખર આપણને પણ એ દ્રષ્ટિથી નજીક દેખાય. સો હવે આપણે આજે 13મો અધ્યાય ગઈકાલે પૂરો કર્યો અને 14મો અધ્યાય આજે લેવાનો છે. ગઈકાલે જેમણે પણ પોતાના જીવનના પ્રસંગો શેર કર્યા હતા, યાત્રીજી, અમરીશજી, પરેશજી, લવ બારોટજી, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અદ્ભુત પ્રસંગ હતા. મેં આજે પણ દિવસમાં એ પ્રસંગોને યાદ કરીને મમણાવ્યા છે, કારણ કે આવા પ્રસંગો જવલ્લે જ બનતા હોય છે. એક યાત્રીજી છે, 10,000 જણામાંથી એકને થાય એવો રોગ થયો અને જેને કહેવાય મોતના મુખમાંથી બહાર આવ્યા. અમરીશ પટેલજી ચાલુ બાઈકે જેને કહેવાય કે હાથ છૂટી ગયા ને છતાંય બચી ગયા. પરેશ પ્રભુ પગમાં ફૂલ્લા પડે એવી જેને કહેવાય ગરમીમાં, કારણ કે અહીંથી ખુલ્લા પગે જ જાય શ્રીનાથજીના દર્શન કરવા,
અને ત્યાં એક પણ રૂમ ના મળે અને અચાનક જેને કહેવાય કે ચમત્કારિક રીતે અમને ત્યાં આગળ ધર્મશાળાનો જેને કહેવાય કે મુકામ મળે છે. અને લવ બારોટ પ્રભુ 80% ગાડી ડેમેજ થઈ ગઈ, નવી ગાડી, અને છતાંય ઘરના કોઈ સભ્યોનો વાળ પણ વાંકો ના થયો. સતત એમના માતા પિતા જે છે ભગવાનનું નામ લેતા હતા, શ્રી કૃષ્ણજીનું. તો આવા બધા પ્રસંગો જ્યારે જાણીએ ત્યારે આપણને ગીતાના શબ્દોની સાથે વધારે નજીક આવવાની મન થાય. એક અંતર હોય, કારણ કે આપણે એવા જેને કહેવાય કે એવા વિચારો કે એવા આપણી જેને કહેવાય બેકગ્રાઉન્ડ હોય એટલે આટલી આપણને દૂર લાગે. પણ જ્યારે આપણે પ્રસંગો અને આપણે ભગવદ્ ગીતાને ભેગું લાવવાનો પ્રયત્ન કરીએ ત્યારે આપણને પ્રેરણા વધે છે આપણી. અને ભગવાને કીધું છે એમ બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે. એટલે બહુ જ બધા જન્મો જેણે ખૂબ યજ્ઞ દાન પુણ્ય અને જેને કહેવાય કે ખૂબ કીર્તન કર્યા છે અથવા કોઈ ભક્તના આશીર્વાદ મળ્યા છે, એને આ રસ પડે કે મારે આ જાણવું છે, એ જ કન્ટિન્યુ કરી શકે. એવું કે છેલ્લા અધ્યાય સુધી જે વધે ધોઝ આર ક્રીમ આઉટ ઓફ ક્રીમ રાઈટ. સો વી કન્સિડર યુ ધેટ. અને આપણે આજે શરૂઆત કરશું 14મા અધ્યાયની. પણ એ પહેલા મારા થોડાક પ્રશ્નો છે. બાળપણમાં તમારા મોહલ્લામાં, ગામના ફળિયામાં, શેરીમાં, સોસાયટીમાં અલગ અલગ પ્રકારના એને કહેવાય કે ખેલ અથવા કંઈક બતાવવા માટે આવતા હોય, જાત જાતના. એક સ્વાભાવિક એક ઉદાહરણ આપું કે જે ઘણા બધા લોકોને ખ્યાલ હશે કે પહેલા મદારી આવતા હતા, હે ને? તો આવીને અલગ અલગ પ્રકારના સાપ, ભંપોડી ને બધું જાત જાતનું બતાવે છે. ખેલ કરે, પેલો બીન બજાવીને પછી અંદરથી સાપ નીકળે. એવા જાત જાતના જેને કહેવાય બતાવવા વાળા આવતા હતા. તો તમારે ચેટબોક્સમાં લખવાનું છે કે તમે તમારા બાળપણમાં એવું શું શું જોયેલું છે. યાદ કરીને કહેજો કયા કયા પ્રકારના ખેલ આવે, એમ કયા કયા પ્રકારના દ્રશ્ય આવે જોવાના, કયા કયા પ્રકારની ઘણીવાર ઇન્વોલ્વમેન્ટ થાય એવી રમતો પણ આવે. અને તમારે એ વસ્તુનું નામ લખવાનું છે. સો બધાને વિનંતી છે કે યાદ કરીને લખજો. આ બધી વસ્તુ એવી છે કે યાદ કરવી પડે કે બાળપણમાં શું શું જોયું હતું. બિલાસાજી, જાનકીજી, ગાયત્રીજી, યાત્રીજી, ચિંતનજી, રોશનીજી. ઓકે, ચિંતનજી, બધાને હરે કૃષ્ણ. અને જવાબો આવવાના ચાલુ થયા છે. 3 જણાએ, રોશનીજી, અમરીશજી, જાનકીજીએ લખ્યો છે કોમન જવાબ. દિવ્ય પટેલજી, એમને એક નવો જવાબ લખ્યો છે. ચિંતન પ્રજાપતિજીએ, ઓકે, એમને પણ છે. જાનકીજી, ઓકે, વાહ વાહ. મનીષજી, લવ બારોટજી, વાહ વાહ. જુઓ કેટલા જબરજસ્ત નવા આઈડિયાઝ આવે છે. લવ બારોટજી લખે છે કે એક દોરડા પર પેલી છોકરી કે છોકરો નાનો ચાલતો હોય બેલેન્સ કરતા કરતા. અત્યારે પણ ગોવર્ધન પરિક્રમા કરીએ તો વચ્ચે એક જગ્યાએ કન્ટિન્યુઅસ ચાલતા હોય. યાત્રી બુચજી, સર્કસ કીધું છે. હરી બોલ. સર્કસ આપણે નાનપણમાં કેટલા આતુરતાથી જોવા જતા હતા, નહીં? ઘોડા આવે, હાથી આવે, જોકર આવે. મદારીનો ખેલ અને કઠપૂતળી, ગાયત્રીજી લખે છે. અમિતા મોદીજી લખે છે હિરણી બહુ રૂપિયા. બહુ રૂપિયા આવતા હતા. બરાબર. વાહ વાહ અમિતા મોદીજી, જોરદાર. બહુ રૂપિયા આવતા હતા. ખબર નહીં, અત્યારે તો લોકોને ખબર ના હોય. મદારી, કઠપૂતળીનો ખેલ, આંધળો પાટો, ઓહો, જિજ્ઞાસા પારેખજી. સાયકલનો ખેલ, ચિંતન પ્રજાપતિજી, આણંદથી. મને ક્યારે કલ્પના નથી કે આટલા બધા જબરજસ્ત જેને કહેવાય ને કે મારા હૃદય સાથે પણ જોડાયેલા આ બધા ખેલ મને તમે જણાવશો. મને પણ યાદ નહોતું. સ્વાધ્યાય, ઓકે, દીપક સત્વારાજી. ભવાઈ, વિલાસ વિસ્પુતેજી. આનંદનો મેળો, આનંદનો મેળો, જાનકીજી. બાયોસ્કોપ વાળા, આ જવાબ મારે જોઈતો હતો. મને હમણાં એ જ યાદ આવ્યો, દીપ્તિ માતાજી. બાયોસ્કોપ વાળા, ખબર છે? એક બાયોસ્કોપ આવતો આમ અંદર જઈને પછી આમ આંખો રાખીને 10 પૈસા હોય, પછી 10 પૈસા આપો, પછી બધા એવા 5-6 જણા ભેગા થાય, 6 બાજુએ પેલા હોલ હોય, અને પછી એ ખોલી નાખે, પછી અંદર તમારે આમ કરીને જોવાનું, અંદર બધું દેખાય. બાયોસ્કોપ વાળા. ભવાઈ, જિગ્નેશ દરબારજી લખે છે પપેટ શો ભવાઈ, એક ટ્યુબ લાઇટ મારે બોડી પર, એવા લોકો પણ આવતા. ઓહો, ટ્યુબલાઇટ મારા બોડી પર, જોરદાર. ભાતીજી મહારાજનું આખ્યાન, ચિંતન પ્રજાપતિજી, આણંદ. ઓહો. ભવાઈ. રામાયણના નાટક, અતુલાજીએ રામાયણના નાટક જોયેલા છે ભાઈ, વાહ વાહ.
મોતનો કૂવો જાનકીજી. જબરજસ્ત જબરજસ્ત. થેન્ક યુ વેરી મચ. પ્રભુજી ભવઈ છે ને તો પેલા માતાજી નું હોય ને ત્યારે ભવઈ અમારે આતરસુંબા બહુ આવું ભવઈ જોવા જઈએ અમે નાનપણમાં મામા ને ઘેર. એટલે બહુ યાદ આવે. તો આ બધા ખેલમાં કંઈક કોમન છે. એક વસ્તુ કોમન છે. શું કોમન છે? આ બધા જ ખેલમાં કંઈક એવું છે કે જે તમે એમ કહી શકો કે એમાંથી કંઈક સાર કાઢી શકો. મોટા ભાગના ખેલમાં, લગભગ બધા જ ખેલમાં. ચાલો જવાબ આવવાના ચાલુ થઈ ગયા છે. જિજ્ઞાસા પારેખજી કે આનંદ 100%. આનંદ તો આવે જ ને એક ખેલમાં. બોલો અત્યારે ટીવી જોવામાં અથવા તો ઘણી વાર તમે મૂવી જુઓ કે પેલી IPL ની મેચ જુઓ કે કઈ પણ જુઓ તો બી ના આવે એટલો આનંદ આવી નાની નાની વસ્તુમાં આવતો હતો. ચોક્કસ સાચી વાત છે જિજ્ઞાસાજી. આનંદ આવતો હતો. દીપ્તિ પરમારજી હેપીનેસ, મનોરિહાન આનંદ. એ શું અતુલાજી લખે છે? મનોરિહાન આનંદ. ઓકે, મનોરંજન અને આનંદ એમ. અચ્છા, રંજન લખતા હતા. ઓકે. યાત્રીજી લખે છે somebody so and we involve and enjoy. કોઈ બતાવે ને આપણે મજા કરીએ. દીપ્તિ પરમારજી એન્ટરટેનમેન્ટ. કોઈ એક કંટ્રોલર હોય અને એક ખેલ કરાવે. રોશની માલીજી સરસ. બહુ આતુરતા પૂર્વક જોવાની મજા આવી. અમિતા મોદીજી વાહ વાહ. અને એકાગ્રતા. ગાયત્રી મેવાડાજી લખે છે એકાગ્રતા. જો તમારા બધા પાસેથી એવા એવા શબ્દો આવે છે ને કે જેની મેં કલ્પના નથી કરી. એકચ્યુઅલી આપણે બધા સાથે શીખી રહ્યા છીએ. આઈ એમ ઓલ્સો પાર્ટ ઓફ લર્નર. કે આટલા બધા એંગલથી જોવાનું મેં પણ વિચાર્યું નતું. તમે બધા એવા એવા એંગલ લઈ આવ્યા છો અંદર. નવા જ ખૂણેથી તમે નવા પરિપ્રેક્ષથી જોઈ રહ્યા છો. લિટલ બીટ આજીવિકા ફોર નીડી પીપલ. હા સાચી વાત છે. જો આ બી એક વસ્તુ છે ને આપણે કદી વિચારી હોય. દોરી સંચાર જે તમે પહેલા પણ લખ્યું હતું અમરીશ પ્રભુ. તો હું જે પોઈન્ટ ઉપર તમને બધાને લઈ જવા માંગુ છું કે જે આપણે શીખવાનું, જાણવાનું અને સમજવાનું છે એ છે દોરી સંચાર. પ્લીઝ મ્યુટ રાખજો. હરે કૃષ્ણ. ઓકે. હા, એકતા પણ દેખાય છે. વાત સાચી છે. એકતા પણ દેખાય છે. ખેલ પણ દેખાય છે. દીપ્તિ માતાજી, ચિંતન પ્રજાપતિજી, પરફેક્ટ તમારું બધાનું ઓબ્ઝર્વેશન છે. દરેક જવાબ સાચા છે. હવે થોડોક સેન્સિટિવ પ્રશ્ન પૂછું છું. જરા ખરાબ નહીં લગાડવાનું કોઈ, પ્લીઝ. એવું હોય તો તમે તમારા જીવનમાં ક્યારે એવું અનુભવ્યું છે કે તમારે નથી કરવું પડ્યું છતાંય તમે કરો છો? કોઈના કહેવાથી, દબાણમાં આવીને, કે સ્વાભાવિક રીતે? ખાલી સ્વાભાવિક રીતે પણ ઘણી વાર કરતા હોઈએ. ઘણી વાર લોકો કે પતિ પત્ની હોય તો કે આ તો એના શું કહેવાય કે એના પતિના કે આ એની પત્નીના કંટ્રોલમાં છે. પછી આ માવડીઓ છે, માના કંટ્રોલમાં છે. પછી જાત જાતના આવે ને કે આ એના ભાઈબંધો છે ને એને કાન ભરે ને એમ કામ કરે છે. ઘણી વાર મા બાપ એવું કહેતા હોય. તો તમે પોતે કોઈના કંટ્રોલમાં હો અથવા તો તમે પોતે તમારા કંટ્રોલમાં નથી, ભલે બીજા કોઈના કંટ્રોલમાં ના હો, એવા પ્રસંગ બન્યા હોય એ તમે લખી શકો? એવું ક્યારેય બન્યું છે તમારા જીવનમાં? બન્યું જશે 101%. હું મારા જીવનમાં જ કહું ને તો મારા જીવનમાં જયારે એવો પ્રસંગ, એવા ઘણા પ્રસંગ હતા, પણ જયારે મેં એમ વિચાર્યું કે મારે અહીંયા આગળ બહુ દુઃખી ના થવું જોઈએ, મારે મારા જાત ઉપર કંટ્રોલ રાખવો જોઈએ, પણ છતાંય હું મારા જાત પર કંટ્રોલ નહીં રાખી શકેલો. રાઈટ. એટલે એટ લોંગ બેક, પણ સ્ટીલ એ વખતે ગીતાનું જ્ઞાન નહોતું એટલું, પણ એમ હતું કે ના ભાઈ આપણે થોડુંક જેને કહેવાય ને કે કંટ્રોલ, પણ સ્ટીલ આઈ કુડ નોટ. એટલે તમને બધાને એવું થયું છે? જુઓ, સરસ લોકો શેર પણ કરે છે. જોબમાં મોસ્ટલી કરવું પડે. બોસ કેમ કરવું પડે? વાહ વાહ વાહ, એકદમ પ્રેક્ટિકલ. જાનકી માતાજી અમદાવાદથી લખે છે. રોશની માલીજી, ખબર હોય કે ખોટું છે તો પણ કરવું પડે છે. બોલો, આવું થાય છે કે નથી થતું? બરાબર ને? પછી યાત્રીજી, ઇન સ્કૂલ, ઇન વર્ક પ્લેસ વી કુડ એડજસ્ટ. હા બરાબર છે, એડજસ્ટ થતા હતા. પીપલ યુઝડ અસ. અમરીશ પટેલજી, ઓહો સાચી વાત છે. જિગ્નેશ દરબાર પ્રભુ સુરત થી લખે છે, લગ્નમાં આવું થાય છે. એકને ભીંડાની શાક ખાવું હોય અને બીજાને બટાકાનું ખાવું હોય, પછી કે એને જે ભાવે જ ખવડાવે. ઓકે. લવ બારોટજી લખે છે, બોસ ઇઝ ઓલવેઝ રાઈટ.
શું વાત છે! અત્યારથી તમારો એક્સપિરિયન્સ એકદમ જોરદાર છે. લવ બારોટ પ્રભુ, આપણે ખૂબ પ્રગતિ કરી શકીએ જેમ જેમ આ બધા નીચેના ફંડા ક્લિયર થઈ જાય એમ. માર્કેટિંગ જોબ્સ જુઓ, જલપાજી લખે છે, આ બી સટીક છે ને. માર્કેટિંગમાં તો ક્લાયન્ટ જે કે કસ્ટમર કે તમારે એમ જ પ્રમાણે કરવું પડે, બરાબર. એને ગમતું હોય એના એવા ટાઈમે જાઓ, એને ગમતું હોય એ રીતે એને પ્રેઝન્ટ કરો, રાઈટ. આજે હું જોતો હતો કે કોઈને ગાડી લેવી હોય ને, ગાડી લેવા જાય અને સીધો જે સેલ્સમેન હોય એવું કે ભાઈ આ ગાડી છે ને એના સમજો કે 15 લાખ રૂપિયા છે અને તમારે લેવી હોય તો હું તમને ઇન્સ્ટોલમેન્ટ કરાવી આપીશ, બેંકની લોન કરાવી આપીશ અને તમારે દર મહિને સમજો કે 20,000 નો હપ્તો આવશે. આ તો કહું છું તો પેલો ગાડી લે ખરો? ના લે, બરાબર. પણ આ બધા જે સેલ્સમેન હોય બધા ટ્રેન હોય, અથવા તો એને ખબર હોય કે કેવી રીતે ડીલ કરવું. તો આ કે આવો આવો તમે, કે આ ગાડી છે ને તમારા પર્સનાલિટીને એકદમ સેટ થાય છે. તમે અંદર બેસીને જુઓ, તમે પેલા કેટલું કમ્ફર્ટ છે. પેલો બેસે આમ જોવે એટલે એમ લાગે કે ના હવે એને મન આવ્યું છે, એટલે કે એક કામ કરો, આપણે એક રાઈડ લઈને આવીએ. કે તમે જરા જુઓ તો ખરા કે એની ઉપર તમારો હાથ ફરે છે ને તમને શું લાગે? સાહેબ એકદમ ઓટોમેટિક ગાડી હોય ને એવું લાગે તમને, ભલે મેન્યુઅલ ગિયર વાળી હોય, અને પછી એ વેચી શકે. તો એવી રીતે એ પણ છે ને, એ પણ ધીમે ધીમે ચલાવતો હોય છે. પણ અહીંયા લખી છે વાત સાચી છે, માર્કેટિંગ જોબ. ચિંતન પ્રજાપતિ, હા સમાજમાં મેની ઓકેઝન, હા સમાજમાં બને ને, સમાજનો મોટો મેળાવડો ભરાયો હોય અને એમ થાય કે ભાઈ આ કામ કરવાનું છે ને આમાં આટલા રૂપિયાની જરૂર છે, તો એક પછી એક બધા લખાવતા હોય અને સાથે સાથે એમ કે ભાઈ તમારા જેમ સગા જ કોઈ આવે કે ભાઈ તમારું તો લખવાનું જ છે, ના પાડવાનો કોઈ ચાન્સ જ નથી. સમાજમાં ઘણી વાર એવું થાય. ઇવન એનાથી એક્સ્ટ્રીમ સ્ટેજ તમને બધાને કંઈક ખબર હશે કે ભારતમાં તો મોટા ભાગના લગ્નો પણ છે એ રીતે જ ગોઠવાતા હોય, કે જેને કહેવાય કે હવે તો ઘણું બધું જેને કહેવાય કે ચેન્જીસ આવી રહ્યા છે, પણ જે કોઈ પણ પ્રભાવી વ્યક્તિ હોય નક્કી કરે કે ભાઈ આની સાથે લગ્ન કરવાનું છે, તો દેટ હેપન્સ, રાઈટ. મનીષજી લખે છે, મારા લીધે ઘરનાને કારેલા ખાવા પડે. મનીષજી, થેન્ક યુ ફોર શેરિંગ. આટલું મોકલાશથી શેર કરવું ને એ પણ મોટું જીગર જોઈએ. નહીં તો કે આ ઓનલાઈન પ્લેટફોર્મ છે, જે બોલો જે લખો એ બધું રેકોર્ડ થાય છે. પણ તમે બધા ખૂબ જેને કહેવાય ને કે હવે આપણે આટલા આગળ આવ્યા પછી 14 અધ્યાય સુધી આવ્યા પછી તમે બધા જેને કહેવાય એકબીજાને અંગત માનીને શેર કરી રહ્યા છો. જીવનમાં આવ્યા છીએ એટલે પ્રભુની ઈચ્છાથી આપણે બધું કરીએ છીએ, કોઈને દોષ ના દેવો જોઈએ. ઓહો, જ્ઞાન આપી દીધું જિજ્ઞાસાજી. પરેશ શાહ પ્રભુ રિલેશનમાં, હા રિલેશનમાં કાયમ. ઇન્ડિયામાં તો હાઈપો સોસાયટી છે ને એટલે સંબંધોમાં હંમેશા ખેંચાવવું પડે. ગાયત્રી મેવાડાજી, અંગત ના સન્માન માટે ચૂપ રહેવું જ પડે. હા સાચી વાત છે. દીપક સથવારાજી, એક્ઝામ ના આપવી હોય તો પણ આપવી પડે. આ મોટી વાત છે. દર વર્ષમાં પાછી 4 એક્ઝામ દર વખતે એનું, અને ઘરમાં શાંતિ રાખવા કરવું પડે. બેલા સાજી, હરી બોલ. બસ હવે હું વધારે નહીં વાંચું, પણ તમે બધાએ બહુ સરસ એક્સપિરિયન્સ શેર કર્યા છે અને એવો જ એક્સપિરિયન્સ આપણે જે છે આજે જોવાનો છે અને કેવી રીતે આપણે આ બધી ઘટનાઓ જે છે એને સમજી શકીએ. અને આ મોટા ભાગના એક્ઝામ્પલ આપણા બાહ્ય એક્ઝામ્પલ હતા, બહારના કે ભાઈ આપણે બીજાથી દોરવાઈએ છીએ. એ જ એક્ઝામ્પલને આપણે થોડુંક અંદરથી લઈએ. જે મેં તમને એક પ્રશ્નમાં 2 ભાગ હતા કે તમે પોતે કોઈના વગર તમારા કંટ્રોલમાં નથી, કોઈના કીધા વગર કે કોઈના દબાણમાં આવ્યા વગર. એવો કોઈ પ્રસંગ બન્યો છે? એવો એક્ઝામ્પલ લગભગ કોઈએ શેર નથી કર્યો. આ તો બધા બહારના દબાણથી કર્યા, એ પણ બધા રસપ્રદ ઉદાહરણ હતા ચોક્કસ. પણ એવો એક્ઝામ્પલ નોટ અ સિંગલ વન કે જેમાં એવું હોય કે તમને બહારથી કોઈ દબાણ નહોતું, તમારે નહોતું કરવું છતાંય તમે એ કર્યું. સમજ્યા? તમે પોતે તમારા કંટ્રોલમાં નથી. એક ખાલી રો ઉદાહરણ આપું કે ગાડી ચલાવતા હતા ને મારે જેને કહેવાય એક્સિલેટર નતું આપવું તોય આપી દીધું. એટલે નવ શીખ્યા નતા, વર્ષોથી ચલાવતા હતા છતાંય. એટલે એવા ટાઈપનો કોઈ પ્રસંગ, હું તો તમને આ ખાલી ઉદાહરણ આપ્યું, પણ એવો પ્રસંગ તમે વિચારો. મીનવાઇલ છે ને, હું પ્રેઝન્ટેશન ખોલું ત્યાં સુધીમાં તમારે આ વસ્તુ શોધવાની કે એવું ક્યારે બન્યું કે બીજા કોઈનું દબાણ નતું છતાંય તમે જે છે એ તમારા કંટ્રોલમાં નહોતા ને તમારે કંઈક એક્શન લીધા. તમે હશે જ ચોક્કસ હો બધાના જીવનમાં. એટલે એવું ના સમજતા કે આવું તો કદી નથી બન્યું, કાંઈક ક્યારેક તો બને જ એવું. અને કોઈ એવું કે નથી બન્યું તો થોડું અજુગતું લાગે. આ જરૂરી છે જે વાત કરીએ છીએ. આપણા અધ્યાય સાથે મેચ થાય છે.
કોઈ પણ ચર્ચા છે વધારાની આપણે કરતા નથી. ઓકે, લેટ્સ સે ડિસેમ્બર 19 ડિસેમ્બર. કોઈ આપ્યો છે આપણને કાંઈ આન્સર? લેટ મી સી ક્વિકલી. મારા જીવનમાં તો ઘણી વાર બન્યું છે, હું સાચું કહું છું, તમને બધાને હું મારા અંગત સમજુ છું એટલે કહું છું કે કેટલી વાર એવું બને કે આપણે વિચાર્યું હોય કે આવું નથી કરવું અને એવું કર્યું હોય અને પછી એમ થાય કે આ ન કર્યું હોત તો સારું હોત. મને પણ આવું જ હતું કે નતું કરવા જેવું. દાખલા તરીકે શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ, જયારે ઇન્વેસ્ટમેન્ટ કરીએ ને બીજા દિવસે શેર બજારમાં મોટો ધડાકો થાય. રશિયા જે છે એ યુક્રેન પર હુમલો કરી દે. ખાલી તમને આ તો ઉદાહરણ આપું છું. તમારે બધા જીવનમાં આવું કંઈક બન્યું હોય એ શક્ય જ છે, એટલે તમારે એના વિશે કહેવું જ જોઈએ. યુ શુડ શેર એનીવે. ચાલો, લેટ અસ કમ ટુ ધ પ્રેઝન્ટેશન પાર્ટ. એ પહેલા ચેક કે કોઈએ ખરેખર આવી સરસ વાત શેર કરી છે કે નથી કરી. હા, કરી છે ને, કરી છે ને. ગાડીની બ્રેક ફેલ થાય ત્યારે. ના ના, એવું નહીં હો પ્રભુ. ટાર્ગેટ સેલ્સ માટે ડમ્પિંગ. હા, ઓકે ઓકે. ડમ્પિંગ એટલે ખોટું કરવાનું ને અમરીશ પ્રભુ? ખોટું નહીં કરવાનું, એક્સ્ટ્રા વધારાનો માલ નાખવાનો સ્ટોકિસ્ટમાં. અમને આ શબ્દોની ખબર ના પડે ને, અમે સેલ્સમાં માર્કેટિંગ લાઈન માટેનો સ્પેશિયલ વર્ડ છે કે ડમ્પિંગ કર્યું એમ. ઓકે. જનરલી જે જરૂરિયાત હોય એના કરતા વધારે ઉપરાંત માલ એનામાં આપવો એમ. કેટલી અનુકૂળતા છે. તમે બધા તમારા ઘરના એક જેને કહેવાય બહુ જ કમ્ફર્ટેબલ જગ્યાએ બેઠા છો અને હું પણ એવી જગ્યાએ બેઠો છું ને આપણે બધા ભગવદ ગીતા અને જીવનને કનેક્ટ કરવાનું પ્રયત્ન કરી રહ્યા છે. હું પણ શીખી રહ્યો છું તમારા બધાની સાથે સાથે કે આવા પણ એક્સપિરિયન્સ થાય. અમુક એક્સપિરિયન્સ એવા હોય ને કે બધાના લાઈફમાં ના થાય, યુનિક હોય. દરેકના જીવનના એ યુનિક એટલે શું ગુજરાતી? યુનિક એટલે એના જેવું બીજું ના હોય. અનન્ય, વિશેષ, અલગ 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 અલગ, બધાયથી અલગ. હા, બધાયથી અલગ. નહીં, બધાયથી અલગ. યુનિક. હા, બરાબર. જુઓ અતુલા માતાજી, જુઓ આપણા ઘરના સભ્યો એમ શેર કરે છે, પતિ ઉપર ગુસ્સો. આને કહેવાય નિખાલસતા. એ ના કરવો હોય તોય થઈ જાય એમ કે ભાઈ ના માણસ તો ભલો છે, કદી એમ કહેવાય કે ખોટું મગજમારી નથી કરતા, પણ તોય કે બોલાઈ જાય. પછી દીપક સતવારાજી લખે છે, ના ઈચ્છા હોવા વર્ક પ્લેસ ઉપર ગુસ્સે થવાય. હા, ઘણી વાર સવારના પોરમાં ઉઠ્યા હોઈએ મોડા અને સમજો કે એમ થાય કે ભાઈ આપણે માળા પૂરી કરીને જેવી છે, નાસ્તો તો નથી કરવો, બીજું કઈ કરીને માળા પૂરી કરીને દોડતા દોડતા ગયા હોઈએ ને પછી નાસ્તો બી ના કર્યો હોય, પેટમાં બી કંઈક ચાલતું હોય, પછી ગુસ્સો થઈ જાય. જોબ ઉપર બિલા શાહજી જલપાજી લખે છે, જોબ ચેન્જ એન્ડ એડજસ્ટમેન્ટ બીકોઝ ઓફ ફેમિલી. યસ, આને કહેવાય જે રાઈટ એક્ઝામ્પલ. તો આજે આપણે જોઈશું અહીંયા આગળ જે આ ફોટો છે એ ફોટામાં આપણે ઘણું બધું જોઈ રહ્યા છીએ. બરાબર છે? શું જોઈ રહ્યા છીએ આપણે? એ આપણા નવા સભ્યો જે ફર્સ્ટ ટાઈમ ક્લાસ એટેન્ડ કરી રહ્યા છે એમાંથી કોઈ મને કહેશે અનમ્યુટ કરીને કે ફોટામાં શું દેખાય છે અને એના ઉપરથી તમને શું લાગે છે, તમે શું જજમેન્ટ લેવા માંગો છો આના ઉપરથી? નવા સભ્યોમાં કોણ છે? લવ બારોટ પ્રભુ છે, ભૌતિક કરકરે પ્રભુ છે, પછી બેલા શાહ માતાજી તો જૂના છે, રાઈટ? ગાયત્રી માતાજી આઈ ડોન્ટ નો. હું તો કહો તો બોલી જાઉં. તમે તો પાક્કા ખેલાડી છો. અને દીપક સથવારાજી, યસ, દીપક સથવારાજી. દીપક સથવારાજી આપણને ગૌરનીતાના દર્શન કરાવે છે. પ્રભુ એમને અનમ્યુટ કરજો. દીપકજી, તમારું મ્યુટ છે, હજી અવાજ નથી આવતો. મને જ નથી આવતો કે શું? બીજા બધાને આવે છે? ના, નથી આવતો. અનમ્યુટ કર્યા છે એમને. એ બી અનમ્યુટ છે પણ એમનું માઇક નો કંઈક પ્રોબ્લેમ લાગે છે. પ્રભુ તમારું કેમેરો પરફેક્ટ છે, દેખાવ છો એકદમ બરાબર, સંભળાતું નથી. હા, હવે અનમ્યુટ કરો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, બોલો. હું તો લેવલ 2 બી કરું છું. અરે
અચ્છા તો બીજું કોઈ છે ભાઈ કે પછી એમને આપણે કહી દઈએ બોલી નાખે, બીજું કોઈ ના હોય તો? હા, હરે કૃષ્ણ. તો કોઈ નથી, ચાલો તમે બોલી નાખો. હેવી મીલ લીધા પછી પછતાવો થાય કે આટલું બધું ન ખવાય. મનીષજી સાચી વાત છે. ચાલો બોલો દીપક પ્રભુ, તમે બોલી નાખો. જો કોઈ જે નવા બેચ માંથી કોઈ જે છે સાહસ કરીને કહેવા નથી આ જે ફોટો અત્યારે જે ડિસ્પ્લે ઉપર આ જે ફોટો છે, હેલો, હા એક જ મિનિટ. આ ફોટામાં શું દેખાય છે એ કહેવા માટે આપણે આંખો જોઈએ ને થોડું માઇન્ડ જોઈએ. ડિસ્પ્લે ઉપર જે ફોટો છે એવું કહેવા માંગતા છે આપણે જે અત્યારે કર્મો કરીએ છીએ એ 3 ગુણો દ્વારા આપણાથી થઈ રહી છે. જે માયા, જે કૃષ્ણ ભગવાનની માયા છે એના દ્વારા આપણે કર્મ કરીએ છીએ. રજોગુણ, સત્વગુણ અને તમોગુણ દ્વારા આપણે આ બંધનમાં બંધાયેલા છીએ અને આપણા દ્વારા કર્મો થઈ રહ્યા છે. સરસ, થેન્ક યુ દીપકજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ગોર નીતા કી જય. બોલો ભાઈ, હવે આટલું તો કહી દીધું એમને. હા, હવે એમાં કઈ એડ કરવું છે તમારે? એડ થાય એવું છે હજી. એમને ઘણું બધું કીધું પણ હજી થોડું ઘણું નંખાય એવું છે. પેલું એક બાટલી, એક બોટલ હોય ને કાચની, તો એમાં મોટા મોટા પથરા મૂકવાના આપ્યા હોય તો બધા મૂકી દે, પછી કે જગ્યા છે કે ના નથી, પછી નાના પથરા નાખવા બધા જતા રહે, પછી કે જગ્યા છે કે નથી, પછી રેતી નાખવા આપે ને તોય જતી રહે કે હવે જગ્યા છે, બિલકુલ નથી કે હવે તો, પછી પાણી નાખવા આપે ને તો પાણી જતું રહે. એટલે કોઈ માયાજાળ છે, માયાજાળ. પરેશ પ્રભુ બોલે. શરદ વ્યાસ પ્રભુ. શરદ વ્યાસ પ્રભુ બોલો. માયાજાળ છે. માયાજાળ છે. આ 3 જે એ કીધી એ રીતનું માયામાં આપણે સપડાયેલા છે, જાળમાં. ઓકે, સરસ. આપણે બધા સપડાયેલા છીએ, બરાબર છે. જિગ્નેશ પ્રભુ બોલો ને. જિગ્નેશ દરબાર પ્રભુને બી અનમ્યુટ કરજો. જો એડ તો બધા કરી શકશે. આ 3 ગુણ કરવા માટે પ્રભુનું ચિંતન કરો એવું કહેવા માંગે છે. જો લાયા ને કઈક નવું લાયા. ઓકે, બોલો જિગ્નેશ પ્રભુ, તમારે શું બોલવાનું? હરે કૃષ્ણ પ્રભુજી. આમાં એવું કે બતાવે છે કે મનુષ્ય બધા જે કર્મ કરે એ જે ગુણને ચૂઝ કરે એ ગુણ એમને ફેસિલિટેટ કરે. એ પણ ફેસિલિટેટ કઈ રીતે કરે કે ભગવાનની, મતલબ કૃષ્ણ ભગવાનની પરમિશન ફેસિલિટેટ કરે, એ પ્રમાણે આપણે માણસ કામ કરે છે. સરસ. જુઓ, અતુલા માતાજીએ શું કીધું કે ભગવાનને પ્રાર્થના કરવાની અને ભગવાન કંટ્રોલ કરે, અને એનો પાછો બીજો એક એંગલ કીધો જિગ્નેશ પ્રભુએ કે તમારી જે ઈચ્છા હોય એ તમને કંટ્રોલ કરે. હા, બીજા 2 જણાએ હેન્ડ રેસ કર્યા હતા, એવું હતું પ્રભુ? રાજેશ ભટ્ટજી. હા, રાજેશ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. ક્યાંથી બોલો છો રાજેશજી? અમદાવાદ. બોલો. ભગવાન શ્રી કૃષ્ણ બધી માયાઓથી ઉપર છે અને એમના કંટ્રોલમાં સત્વ, રજસ, તમસ 3 ગુણો એમને આધીન રહેલા છે. એ એમનામાં નથી, પણ ગુણો એમને આધીન રહેલા છે. અને આપણે બધા એ ગુણોને કારણે, માયાને કારણે આપણે અલગ અલગ પ્રકારના કર્મો કરીએ છીએ, એવું કહેવા માંગે છે, એવું લાગે છે. થેન્ક યુ. થોડું જેને કહેવાય કોમ્પ્લિકેટેડ લાગે છે, પણ થેન્ક યુ. તમે ભાગ લીધો અને તમારો અભિપ્રાય આપ્યો, એ પણ કંઈક અલગ, તો એનાથી આનંદ થયો. ઓકે, હજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ જિજ્ઞાસાજી, બોલો. હે શું લાગે? ગાયત્રી. હરે કૃષ્ણ. યસ. 3 ગુણ છે, રજોગુણ, સત્વગુણ, તમોગુણ. એની આપણે કઠપુતળી છીએ અને એ બધાનું કંટ્રોલિંગ ભગવાન પોતે કરી રહ્યા છે. સરસ. જિજ્ઞાસાજી, ક્યાંથી બોલો છો તમે? ગાયત્રી મેવાડા. હરે કૃષ્ણ પ્રભુજી. ગાયત્રી માતાજી બોલો છો? અચ્છા, ગાયત્રી માતાજી, ગાંધીનગર. હા. ઓકે, થેન્ક યુ. સરસ, પરફેક્ટ. હરે કૃષ્ણ. તો અમરીશ પ્રભુ, બધાનો જવાબ આવી ગયો? જેમને પણ એમાં એડ કરવું હતું બધાએ કરી લીધું? જિજ્ઞાસા માતાજી નો બાકી છે. બોલો જિજ્ઞાસા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આમાં એવું દેખાડે છે કે આપણે 3 માયાઓથી નીચે બંધાયેલા છે અને આપણને એ માયાને લીધે આપણને પ્રભુનું જે કઈ રૂપ છે, સાચું સ્વરૂપ છે, આપણને દેખાતું નથી. વાહ.
ખરેખર નવો અને જોરદાર એંગલ લાવ્યા તમે. સરસ. બહુ જ આભાર જેમને પણ બધાએ આમાં ભાગ લીધો. બધાના એંગલ જે છે અલગ હતા અને ઘણું બધું તો એવું છે કે મને પણ નવું લાગ્યું, એટલે આનંદ આવે છે જાણતા. થેન્ક યુ વેરી મચ બધાનો. અને હું પણ એક નવી વસ્તુ એડ કરવા માંગુ. નવી એટલે બહુ જ આમ સ્વાભાવિક છે, પણ જે બધાએ ના કીધી હોય એવી કંઈક વસ્તુ હું પણ કહું ને. પેલું ના કીધું યુનિક, બધાને ભગવાને યુનિકનેસ આપી છે. આટલા બધા 700 કરોડ કેટલા કરોડ લોકો છે, બધાના મોં અલગ અલગ. કેટલું ભગવાને બધાને યુનિકનેસ નથી આપી? એક ઝાડ બીજા ઝાડ જેવું નથી હોતું, રાઈટ? એટલે મારે પણ કંઈ એડ કરવું છે કે 3 લેવલ બતાવ્યા છે. બાકી બધું બધાએ કીધું, એટલે 3 લેવલ છે. જેવી રીતે આપણે કોર્પોરેટ ઓર્ગેનાઇઝેશન હોય એમાં લેવલ હોય ને, કે લોઅર મેનેજમેન્ટ, મિડલ મેનેજમેન્ટ, હાયર મેનેજમેન્ટ, રાઈટ? ઇવન આપણા ગવર્મેન્ટમાં બી ગ્રાઉન્ડ લેવલ સ્ટાફ અને દેન એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ અને ફાઇનલી એની ઉપર મિનિસ્ટ્રીયલ સ્ટાફ, રાઈટ? તો આ રીતે એવી રીતે અહીંયા આગળ પણ 3 લેવલ છે અને એકદમ વાસ્તવિક છે, એકદમ વાસ્તવિક. આપણે બધા જે છીએ મનુષ્યો એ એમને નીચે રાખેલા છે, સૌથી નીચેના લેવલ પર. આપણને તો એવું લાગે આ મનુષ્ય એટલે તો કે આખા જેને કહેવાય ભૂમંડળનો રાજા, એ મનુષ્યને જે કરવું હોય કરે. ના, એવું નહીં. આપણે સૌથી નીચે છીએ અને આપણી ઉપર જે છે ઘણા બધાએ જવાબમાં લખ્યું એમ આપણને કઠપૂતળીની જેમ નચાવી રહેલા 3 ગુણો છે. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતા તરંતિ તે. એ 3 ગુણો જે છે નચાવી રહ્યા છે. ભગવાન આગળ કહેશે, સરસ આપણને સમજાવશે. અને આપણે એનાથી છૂટવાનું બહુ અઘરું છે, રાઈટ? પપેટ શો ઘણા બધાએ લખ્યો તો, કઠપૂતળીનો શો. એમાં આંગળીમાં પહેરી અને પેલો આમ નચાવે ઘોડા ઉપર, જાણે તબડક તબડક, બાજુમાં અવાજ પણ ચાલતો હોય, એટલે ઘોડો આમ દોડતો હોય લાગે, તબડક તબડક તબડક. અને પછી 2 જણાની લડાઈ થાય. જોયેલું છે? હવે પહેલા તો શું મસ્ત સિરીઓમાં આવતા હતા. હવે તો પેલા મોટી મોટી હોટલોમાં જાય તો ત્યાં આગળ કઠપૂતળીનો શો બતાવે ને તો બાળકો તાલીઓ પાડે. પણ એ વખતે તો આપણને બતાવતા હતા, આપણને ખબર પડે કે આંગળીમાં પહેરેલા છે, પેલા કેવા મોજા પહેર્યા હોય એવા, પેલા ઉત્તરાયણ વખતે આપણે વાગે નહીં એવા, અને તરત જ એવી હલાવે એ પ્રમાણે આપણને લડાઈ થતી હોય એવું લાગે, કે દોડતા હોય એવું લાગે, એવું બધું લાગે. તેવી રીતે જેમ લાગે કે નીચે જે ઘોડો હોય અથવા તો જે વ્યક્તિ હોય કઠપૂતળીમાં, એ પોતે પોતાના કંટ્રોલમાં જ નથી. એને લડવું કે એને મરી જવું કે એને જેને કહેવાય કે દોસ્તી કરવી, એ બધું ઉપર જે આંગળીઓ નચાવે એમ કરવું પડે. આપણા બધાની આ જ સ્થિતિ છે. આપણને લાગે કે હું સ્વતંત્ર છું, પણ એકચ્યુઅલી આ 3 ગુણો જે છે એ આપણને નચાવતા. લિટરલી વી આર ડાન્સિંગ એટ ધ કમાન્ડ્સ ઓફ ધીસ ગુણાસ, બરાબર? પણ એ 3 ગુણો જે છે એ ભગવાનના કંટ્રોલમાં છે, ભગવાનની માયા છે. આ રહી. ઘણા બધાએ જવાબ આપ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે આગળ જઈશું. આ અધ્યાય ઉપર પ્રભુપાદે સૌથી વધારે જેને કહેવાય કે ડિસ્કોર્સિસ લેક્ચર જ્ઞાન આપ્યું છે, અને આ સૌથી સરળ અધ્યાય ગણવામાં આવે છે. પણ જેટલું સરળ છે એટલું જ મહત્વનું છે, બરાબર? જેવી રીતે આપણે શ્વાસ લેવો કેવો સરળ છે, પણ સરળ છે પણ મહત્વનો છે ને. એવી રીતે અધ્યાય પણ મહત્વનો છે. ભગવાને કહ્યું, હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ. ભગવાન છે ને આખી ડિગ્રી વધારતા જાય છે, આપણી જિજ્ઞાસા પણ વધારતા જાય છે. ભગવાને પરમ ગુહ્ય જ્ઞાન કીધું, ત્યાંથી ચાલુ કર્યું છે. દરેક અધ્યાયમાં ભગવાન જે છે હાયર ને હાયર નોલેજ આપતા જાય છે. હવે કહે છે કે આ પરમ જ્ઞાનને હું ફરીથી કહીશ. અને એ જ્ઞાન કેવું છે? એ જ્ઞાન જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે નોલેજનું ઇમ્પોર્ટન્સ હોય છે. આપણને લાગે કે એનું શું ઇમ્પોર્ટન્સ છે. પેલી એક સ્ટોરી આવે છે ને કે એક મોટું મશીન જે છે એ બગડ્યું. બહુ મોટું મશીન ફેક્ટરીમાં મંગાવ્યું હતું ફોરેનથી, એ બગડ્યું અને ફોરેનથી જે છે એ રિપેર કરવા વાળાને બોલાયો અને રિપેર કરવા વાળાએ અડધો કલાક સુધી આમ તેમ જોયું. પછી હથોડો મંગાવ્યો, હેમર, અને પછી એક જગ્યાએ ધાડ દઈને હથોડો માર્યો અને મશીન ચાલુ થઈ ગયું પરફેક્ટ. પછી બિલ આવ્યું, બહુ મોટું બિલ આવ્યું, $1 million, કારણ કે મશીન બી એટલા બધું મોંઘું હતું. એટલે કે ભાઈ તમે આમાં એક નાનો સ્પેર પાર્ટ નાખ્યો નથી, તમે એમાં પૂરો 1 કલાકે કામ કર્યું નથી, બરાબર? તો તમે આટલો બધો ચાર્જ શેનો લગાવો છો? એટલે પેલો કહે છે કે 99% ચાર્જ છે ને મારો એ જાણવાનો છે કે ક્યાં હથોડો મારો,
અને 1% ચાર્જ છે મારો હથોડો મારવાનો, બરાબર. પેલો કે એક તમે હથોડો મારવાનો આટલો ચાર્જ લો છો, ના, ક્યાં મારવો એનો 99% ચાર્જ છે. તો એવી રીતે આ જ્ઞાન એવું છે કે એને જાણીશું, આપણે ખરેખર સમજવાનો પ્રયત્ન કરીશું. તો જ્યારે આપણે કાર્ય કરતા આવીશું ત્યારે આપણે વિચારશું કે હું કયા મોડમાં છું અત્યારે, અને એ વિચારશું ને એમાંથી ધીમે ધીમે જો મોડનું અપગ્રેડેશન કરશું તો શું થશે આપણને આગળ ખબર પડશે. અહીંયા આગળ ફોટામાં નવ યોગેન્દ્ર જે છે, એ નવ યોગેન્દ્ર એ મહાન મુનિઓ છે, અને એ આવે છે અને એ જે કહે છે કે આના વિશે ચર્ચા કરે છે. તો નેમી રાજા એનું ઘટના છે, આપણે આગળ વધશું. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ, જો ભગવાનના જ્ઞાનને પામવાનો ફાયદો શું છે? આપણે આ બધું જ્ઞાન ગીતાનું જાણીને કરશું શું? તો ભગવાન શું કહે છે? સેમ મારા જેવી પ્રકૃતિ મળશે. સેમ ભગવાનની પ્રકૃતિ કેવી છે? દિવ્ય છે. આપણી પ્રકૃતિ જે છે ભૌતિક છે, તો એવી દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરશે. આ પ્રમાણે સ્થિત થવાથી વ્યક્તિ જે છે એ પ્રલય સમયે વિચલિત નથી થતો અને સૃષ્ટિના સર્જન સમયે ઉત્પન્ન નથી થતો. આ તો સારું ને, વારે ઘડીએ મરવું ના પડે, વારે ઘડીએ જન્મવું ના પડે, વારે ઘડીએ જેને કહેવાય કે બુઢાપા અને રોગ ને એમાંથી પસાર ના થવું પડે. અને એ ઉપરાંત આજે તમે બધાએ જે દાખલાઓ આપ્યા, કેવા કેવા દાખલાઓ આપ્યા, માઇન્ડ બ્લોઈંગ, એમ વિચારમાં ના આવે. કેવી કેવી પરિસ્થિતિમાં આપણે બીજાનું સાચવવા માટે પણ એક સરસ દાખલો એક માતાજી આપ્યો હતો, નામ હું ભૂલી ગયો. એમને કીધું હતું કે બીજાનું માન સાચવવા માટે ન બોલવાનું, બીજાનું માન સાચવવા માટે કીપ મમ રાખવાનું અથવા સહન કરવાનું. તમે વિચારો તો એવી કોઈ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે નહીં. અને આપણે બધા જે છીએ એ આ જ્ઞાન પામીને ભગવાન જેવી દિવ્ય રૂપને પામીએ. ભગવાનના ધામમાં જઈએ ને તો બધા જ જે છે સારૂપ્ય મુક્તિ પામે છે. વૈકુંઠમાં જાય સારૂપ્ય, સા એટલે સરખું, રૂપ્ય એટલે રૂપ. તો બધાને ભગવાન જેવું સ્વરૂપ મળે છે, એટલે બધા જ જે છે ભગવાન જેવા લાગે. એકાદ બે નિશાનીની વાત કરતા, દાખલા તરીકે ભગવાનના છાતીમાં શ્રીવત્સનું ચિહ્ન હોય છે, એમને કૌસ્તુભ મણી ધારણ કર્યો હોય છે, એટલે ભગવાન જે છે અલગ લાગે. બાકી વૈકુંઠમાં જેવી રીતે આપણે અજામિલ વખતે જોયું હતું ને, 4 હાથવાળા વિષ્ણુ દૂતો વિમાન લઈને આવી જાય છે એને લેવા માટે. તો ભગવાનના ધામમાં સારૂપ્ય મુક્તિ, પછી સાલોક્ય મુક્તિ. ભગવાન જે લોકમાં હોય એ લોકમાં જ રહેવા મળે. એટલે તમે વિચારી શકો છો કે જે પણ ત્યાં આગળના જે વ્યવસ્થા છે, પ્રસાધન છે, એ બધા જ જે છે તમે ભગવાનની સાથે રહીને તમે ભગવાનની સેવામાં ઉપયોગ કરી શકો, તમે શેર કરી શકો. સાલુપ્ય, સાલોક્ય, સારૂપ્ય, સાયુજ્ય. સાયુજ્ય મુક્તિ જે છે એને પ્રભુપાદ લખે છે, તમે બધા વાંચજો, અંદર સરસ લખ્યું છે. પ્રભુપાદ ના પાડે છે કે એ ના હોવું જોઈએ કે હું બ્રહ્મમાં ભળી જાઉં તો પછી કઈ આનંદ રહે નહીં. જ્યાં સુધી અલગ છે ત્યાં સુધી આનંદ રહે, સેવાનો આનંદ, એમના માટે કંઈક કરવાનો આનંદ. રાઈટ. સાયુજ્ય, સારૂપ્ય, સાલોક્ય, સામીપ્ય એટલે હંમેશા ભગવાનની નજીક રહેવાનું, હંમેશા, ફોર એવર. આપણે ભાગવતમમાં ચર્ચા થતી હતી કે ગંગાજી છે તો કે ભગવાનના ચરણ કમળમાંથી આવ્યા એટલે પાવનકારી છે, પણ એમાં પાવન થવામાં સમય લાગે. વ્યક્તિ લોંગ ટાઈમ સુધી સેવા કરે, ડૂબકી મારે તો જે કહેવાય પવિત્ર થાય. એમાં ભગવાનના ભક્તો કેવા છે તો કે એમના ચરણમાં જ હંમેશા એમનું મન હોય, એટલે ઓલવેઝ ઇન ટચ, હંમેશા ડાયરેક્ટ કરે. રાઈટ. તો એ સામીપ્ય, તો એ પ્રકારની મુક્તિઓ મળે છે. એટલે ઇવન જીવનમાં પણ આપણે જયારે જીવતા હોઈએ, બિફોર વી લીવ ધ બોડી, જે કે શરીર છોડ્યા પહેલા પણ આપણને આનંદ, આપણને શાશ્વત શાંતિ, આપણને જબરજસ્ત જેને કહેવાય જ્ઞાન અને કમ્પ્લીટનેસ, જેને કહેવાય કે આપણને આપણાતામાં પૂર્ણતા લાગે કે હા હું જે કરું છું એ પરફેક્ટ છું. તો એવું આપણને આ જ્ઞાન મળે છે. 14મો અધ્યાય છે, વારે વારે વાંચવાનો, ખૂબ જ જેને કહેવાય કે ઇમિડિયેટલી ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એવું. સર્વયોનિષુ કૌંતેય મૂર્તય સંભવંતિયા તાસામ બ્રહ્મ મહદ્યોનિ અહમ બીજ પ્રદપિતા. એ કુંતી પુત્રે સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે અને હું તેમનું બીજ પ્રદાતા પિતા છું. કહી દીધું ભગવાને. આનાથી વિશેષ શું જોઈએ? કોઈ કે ભગવાન છે નહીં, અથવા ભગવાન હોય તો એ મારે ને એમનો શું સંબંધ છે? ભગવાન અધ્યાયની શરૂઆતમાં 4થા શ્લોકમાં કહી દે છે શું સંબંધ છે આપણો ને એમ. સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવંતિયા. બધી જ યોનિઓ, એટલે 84 લાખ હજી સાયન્ટિસ્ટો છે તો એટલી યોનિ શોધી જ નથી. આપણા શાસ્ત્રોમાં પરફેક્ટ ગણીને આપી છે. 4 લાખ યોનિ તો મનુષ્યોની છે, 9 લખેશું જલજા,
એટલે જળચરની 9 લાખ યોની છે. કોઈ ગણવા ગયું છે અંદર કેટલા પ્રકારની માછલીઓ છે, કેટલા પ્રકારના મગર છે, શાર્ક છે, વેલ છે, કઈ છે, બધું જ પરફેક્ટ ગણેલું છે. સૂર્યથી પૃથ્વીનું અંતર પરફેક્ટ ગણેલું છે. સૂર્ય પૃથ્વી કરતા 16,000 ગણો વધારે મોટો, બધું જ એકદમ શાસ્ત્રોમાં લખ્યું હતું. પ્લેન છે, પ્લેનમાં રામજી આવ્યા લંકાથી અહીંયા આગળ. આ લોકો એટલે કે સાયન્ટિસ્ટોએ જ્યાં સુધી શોધ્યું નતું ત્યાં સુધી કે તમારા શાસ્ત્રો તો બધા માઇથોલોજી છે. માઇથોલોજી એટલે મિથ એટલે અસત્ય. પણ બધું પ્રૂવ થયું ને, અને ધીરે ધીરે બધું જ પ્રૂવ થઈ રહ્યું છે. એવી રીતે ભગવાન અહીંયા આગળ કહે છે કે હું જે છે બીજપ્રદ પિતા છું. એટલે માતા અને પિતામાં માતા જે છે એ શરીર આપે છે અને પિતા જે છે એ આત્મા આપે છે. એવું શાસ્ત્રોમાં લખેલું છે કે પિતાના વીર્ય દ્વારા જે આત્મા જે છે એ આત્મા મળે છે, માતાના અંડકોષ દ્વારા શરીર મળે છે. અને અહીંયા આગળ ભગવાન કહે છે તો બધી જ જે 84 લાખ યોની જે છે એ 84 લાખ યોનીનો બીજપ્રદ પિતા એટલે જીવ આપનારો જે પિતા જ છે હું છું. એટલે એમને પોતે જવાબદારી સ્વીકારી છે આપણા બધાની. આ તો ખાલી એમ કહેવા ખાતર કે હું બધાનો પિતા છું એવું કહેવા માટે, પોતાને મોટો કરવા માટે નથી કહેતા. એ જવાબદારી લે છે આપણા બધાની પિતા કહીને. આપણા બધાની એટલે ખાલી મનુષ્યોની નહીં, જે બધા પ્રાણીઓ છે, પક્ષીઓ છે, એક નાની કીડી પણ છે. આપણે પહેલા પણ વાત થઈ હતી, કીડીને કણ ને હાથીને મણની વ્યવસ્થા થઈ જ જાય છે એમને. તો એ જવાબદારી અહીંયા આગળ ભગવાન લે છે. આ જ્ઞાન આપણે લઈશું તો આપણે ભગવાનના જેવી પરિસ્થિતિ પ્રાપ્ત કરી શકીશું. સત્વમ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબધ્નંતિ મહાબાહો દેહે દેહિનમ અવ્યયમ. પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે. જો હવે ભગવાન રિયલ જે આ અધ્યાયનું હાર્ટ છે એની ઉપર આવે છે કે 3 ગુણોથી આ પ્રકૃતિ બનેલી છે. લોકો એમ કે પંચમહાભૂત, મન, બુદ્ધિ ને અહંકાર. હા, બરાબર છે, પણ એ પંચમહાભૂતને કંટ્રોલ કરવા માટે પણ તેને કહેવાય કે આ પ્રકૃતિ 3 ગુણોની બનાવી છે. સત્વ, રજ અને તમસ. હે મહાબાહુ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે ત્યારે આ ગુણોથી બંધાઈ જાય છે. જેવું આપણે શરીર લઈએ ને, ધ મોમેન્ટ આ શરીર કે બીજું કોઈ શરીર, વનસ્પતિનું શરીર, જેવું શરીર મળે એટલે આપણે આ ગુણોથી બંધાઈ જઈએ છીએ ઇમિડિયેટલી. ભાગ્યે જ કોઈ એવા હોય કે શરીર લીધા પછી પણ બંધાય નહીં. દાખલા તરીકે સુખદેવ ગોસ્વામી મહારાજ કેટલા વર્ષ સુધી માતાના પેટની બહાર જ નતા આવતા. એક્ઝેક્ટ કોઈને યાદ હોય તો લખજો ચેટ બોક્સમાં. 12 વર્ષ સુધી પ્રભુજી. અચ્છા, ઓકે, થેન્ક યુ. બીજા કોઈનો કઈ અલગ હોય ને તો લખી દેવાનું અંદર. લખવું વધારે જરૂરી છે બોલવા કરતા. હરિબોલ. તો એવા ઓછા હોય. એમને ગેરંટી આપી જયારે કૃષ્ણજીએ કે તમે બહાર આવશો માતાના પેટની તો તમને માયા બાંધશે નહીં, ત્યારે બહાર આવ્યા. બાકી બધા આપણે બધા જેવા આવીએ 3 બાજુથી ગાંઠ મારીને ખેંચવાનું ચાલુ. બાળક રોવે નહીં તો એને લપડાક મારીને રોવડાવે, નહીં તો કે આ બોબડો છે કે શું. એટલે ચાલુ થઈ જાય. આપણને 3 પ્રકૃતિના ગુણો છે. તો હવે સત્વ ગુણ વિશે જાણીએ. તત્ર સત્વમ નિર્મલત્વા પ્રકાશક કમનામયમ સુખ સંગેન બધ્નાતિ જ્ઞાન સંગેન ચાનઘ. અનઘ કીધો છે અર્જુનને, અનઘ કીધો છે. અનઘ એટલે નિષ્પાપ. આ શબ્દ ઘણી જગ્યાએ આવશે. ભગવદ ગીતામાં પણ છે અને ભાગવતમાં પણ છે. એટલે ભગવાને એમના ભક્તને સર્ટિફિકેટ આપ્યું છે. અર્જુન પ્રત્યે સન્માન વધારતા જવાનું. જેમ જેમ ભગવાન એને એક સંબોધન આપે આપણે વધારતા જઈએ તો વી ગેટ ઇટ મોર. હા, તો સત્વગુણ કેવો હોય છે? અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો, મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો. જે મનુષ્યો આ ગુણોમાં અવસ્થિત હોય તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય. જુઓ, પ્લીઝ મ્યુટ રાખજો. જો સત્વગુણ વિશે બહુ જ મહત્વની માહિતી અહીંયા આપી છે. પહેલા તો લોકોને શરમ આવે છે. હું તમને મારો પોતાનો એક્સપિરિયન્સ કહું કે આઈ બિલોંગ ટુ કોર્પોરેટ. સો અમારું એક જેને કહેવાય જમણ હતું. આપણે ગુજરાતી ભાષામાં જમણ કહે ને, આમ લંચ કહીએ, ડિનર કહીએ, જમણ હતું. જમણમાં એક ભાઈ આવ્યા અને ઘરેથી ટિફિનમાં લઈને ખાવાનું આવેલા. એટલે એ એમને ડબ્બો ખોલ્યો એટલે કે તમે કેમ ઘેરથી લઈને આવ્યા છો? કંઈક શારીરિક તકલીફ છે? ના ના, કે કોઈ તકલીફ નથી. કે તો કે સાત્વિક બાત્વિક ખાવો છો કે તમે? એટલે આમ એવી રીતે પેલો પ્રશ્ન પૂછે ને તો પેલા જવાબ આપવા વાળો બી વિચારો શરમાઈ જાય કે અહીંયા આગળ ટેબલ ઉપર 10 જણા બેઠા છે અને હું સાત્વિક એટલે તો જાણે પેલો ના હોય કે ગુંડો મવાલી એવી રીતે પ્રશ્ન પૂછે. બોલો,
અને પેલો એટલો બધો જાણે કહેવાય સેમાં આવી ગયો, ના ના આપણે કઈ સાત્વિક બાત્વિક કઈ છીએ નહીં, કે આ તો કે હું ડબ્બો ઘેર લઈ જાઉં ને તો કે વાઈફ રાતે ખવડાવે, રાતે ના ખાવું તો કે સવારે બી ડબ્બામાં આ જ આવે, કે એટલે કે ખાવું છું. બોલો, એટલે સત્વગુણનું મહત્વ અત્યારે પણ ખબર નથી લોકોને. દે ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. અહીંયા આગળ આપ્યું છે સત્વગુણ કેવો છે, સર્વ પાપમાંથી મુક્ત કરનારો છે. લગભગ જે ઘણા બધા, દાખલા કે ઇસ્કોનમાં ઘણા બધા સંન્યાસીઓ છે, અમને આ વખતે મોકો મળ્યો તો વિલાસ પ્રભુ પણ હતા. લગભગ 1 ડઝન કરતા વધારે સંન્યાસીઓ આપણા ઇસ્કોન મંગલુર મંદિર જે છે અમારે, ઇસ્કોન મંગલુર મંદિરમાં બધા સંન્યાસીઓ જ છે. તો એમની જોડે રહેવાનો મોકો મળ્યો. મેં જાણ્યું, ઓ માય ગોડ, શું જીવન છે! આપણા કરતા કદાચ 10 ગણું વધારે બિઝી લાઈફ છે, અને આપણા કરતા 10 ગણું વધારે કામ કરે છે એ લોકો. સવારના કેટલાય અમુક, મતલબ તમે જુઓ તો સવારના 2 વાગે ઉઠી જવા વાળા અમને કેટલા બધા લોકોની જાણ મળી. આપણે આમ વિચારીએ તો આદત થઈ જાય. ઓહો, સચ્ચિદાનંદ પ્રભુ, શ્રીધર પ્રભુ, મેરી ટાઈમ્સ ના માનિષ્ઠા પ્રભુ 2 વાગે ઉઠીને સવારે મંગલા આરતી થાય એ પહેલા તો 4:30 પહેલા તો 16 માળા પતી ગઈ હોય, અને મંગલા આરતી કરીને પાછી બીજી 16 માળા ચાલુ થઈ જાય, અને 6, 6:30 તો બધાના પોતપોતાના કામ. એક રશિયન બ્રહ્મચારી છે, શું નામ, કરુણામયની મહિદાસ, તો એ આખા જે ડુપ્લેક્સ છે એમાં કચરો ને પોતું ને પછી અમે બધા ખાધેલી પ્લેટ જે ત્યાં આગળ પેલા એમાં મૂકી હોય એ બધી હાથમાં મોજા પહેરી અને પછી બ્લેક કલરની કોથળીમાં બાંધીને પાછા દૂર નાખી આવે. પછી એ જે પીપળું હોય એને એ પ્લાસ્ટિક વાળું પહેરેલા હાથે જ એને આખું ધોઈને સાફ કરે. માય ગોડ, કેટલા બીઝી. પણ એમની કોન્ટેક્ટમાં આવવાથી એટલું થયું કે મતલબ એટલા દિવસ જે 7 દિવસ રહ્યા ને, એમ લાગ્યું કે આપણામાં જ પરિવર્તન આવી ગયું. આ જીવન જ અલગ છે. એમ એ લોકો જે જીવી રહ્યા છે ને એટલું પવિત્ર જે છે ને, ટોટલી સિનલેસ લાઈફ, પાપ વગરનું જીવન, કામ કરે. અને આપણે આમ વિચારીએ એની ક્ષણમાં તો ફટાફટ એટલું બધું કામ કરતા હોય. તો આ જે સત્વગુણ જો ડેવલપ થાય ને, જે લાઈફ હુ લીવ્સ ઇન અ ટેમ્પલ, તમને બધાને મેં કીધું કે ચાન્સ મળ્યો તો ઇફ યુ લીવ ઇન ટેમ્પલ, તમે જુઓ ઇવન નામાનિષ્ઠ મેં જોયું, નીચે પેલી ચટાઈ સાદડી પાથરીને બધા જ ઓલ એવરીબડી, આપણે તો એમ કે પલંગ ના હોય તો કેમ શું, સાદડી પાથરીને પસકલા. અને ઓશીકું તો શું હોય, આ હાથ છે ને, પ્રભુપાદ ઘણી વાર કહે છે, મારા સંન્યાસીઓ કેવા, આ બધા ફોરેન થી આવેલા આટલા બધા હજારો લોકો આ વાત મૂકીને ઊંઘી જાય ને આરામથી, કે મસ્ત ઊંઘ આવે છે, કે ઊંઘના કોઈ કન્ડિશન નથી કે એસી ચાલુ હોવું જોઈએ કે પલંગ પાથરેલો હોવો જોઈએ, જ્યાં પડે ત્યાં આગળ. એવા મતલબ, અને એમના જીવનમાં જે પવિત્રતા હોય ને, પાપ કર્મોથી મુક્તિ, આપણને જોઈને જ એમના દર્શન ખાલી આમ જોઈએ ને એમ લાગે કે ભાઈ ઘણું બધું અંદરનું બદલાઈ ગયું, સફાઈ થઈ ગઈ. તો એ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ અવસ્થામાં સ્થિત હોય છે ને, એને એક પ્રોબ્લેમ છે. ભગવાન જુઓ આ શ્લોકમાં પ્રોબ્લેમ બી કહે છે, એવું નથી. છેવટે તો આ સોનાની સાંકળ છે, આ પણ તોડવાની છે. કેમ તો કે આનાથી સુખ અને જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય. આ જનરલ મનુષ્યની વાત છે. જનરલ મનુષ્ય જે છે સાત્વિક હોય ને, તો સત્વગુણના પ્રતાપે એની બુદ્ધિ પણ પ્રખર થાય. ધીમે ધીમે જેમ જેમ સત્વગુણ વધતો જાય ને, પ્રખરતા વધતી જાય, તો એને ઘણું બધું એ બુદ્ધિના કારણે જીવનમાં હાસિલ થાય. ઘણું બધું ધન મળે, ઘણી બધી નામના મળે, સુખ સાહેબી મળે, પછી એનાથી બંધ થઈ જાય. ભગવાન એવું કહે છે, એને સુખ વગર ચાલે નહીં, અને એના જ્ઞાનનું એનો અભિમાન હોય ક્યારેક. તો આ બે જે છે એ બાંધવા વાળા છે સત્વગુણમાંથી. આગળ આવશે કે એનાથી પણ ઉપર જે છે, આપણે આ ચર્ચા કરીએ છીએ, આપણે હરે કૃષ્ણનો જપ કરીએ છીએ, એને પણ ટ્રાન્સગ્રેસ કરાય. પણ આ ફર્સ્ટ કન્ડિશન છે. તો આ ફર્સ્ટ કન્ડિશન વિશે ઇસ્કોનના આઈ થિંક યુરોપના જે ડિવોટીસ છે એ બધા પ્લે કરે, એટલે નાટકો બનાવે. તે નાટકની ક્લિપ છે આ નાની નાની, 3 ગુણોની એક ક્લિપ છે. તો આ વ્યક્તિ જે છે અહીંયા આગળ જે દેખાય છે, હાફ સ્લીવનો કુર્તો પહેર્યો છે, એ વ્યક્તિ જે છે એ સત્વગુણમાં છે. અને આ સત્વગુણ પર્સોનિફાઈડ, એટલે સત્વગુણ પોતે છે. ઇંગ્લિશમાં છે બંને વાર્તાલાપ, પણ તમે જુઓ કે કઈ ટાઈપનું એમનું આપલે હોય છે. Let us go for a stroll in the countryside. Look, I brought us a healthy picnic lunch. The air is clean here, so peaceful. Here we can get away from the agitating elements of the city. Okay, so this is તો સાત્વિક લોકો જે છે એનું કેવું
બિહેવિયર હોય છે કે એ સુખ અને જ્ઞાનથી બંધાય છે, અધરવાઇઝ જે છે એ ખૂબ પાપથી મુક્ત હોય છે અને પવિત્ર હોય છે. હવે રજોગુણ, રજોગુણ જે છે એ કેવું છે? રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ તન્નિબધ્નાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા, તૃષ્ણાને કારણે થાય છે. આથી દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. જુઓ, અત્યારે તો બાળકને નાનપણથી જ કહેવામાં આવે, બેટા સંતોષ નહીં કરવાનો, ક્યારે ઓલવેઝ તારો જે બાર છે એને હાઈ લેતા જવાનું. 99% આવ્યા તો કે 100 કેમ ના આવે? 100 આવે તો ખબર નહીં કે હવે આગળ કઈ કહેવા જેવું નથી. હંમેશા કે એક ગાડી આવી તો 1 કેમ, 4 કેમ નહીં, 2 પ્રોપર્ટી છે તો 2 કેમ, બીજી 2 કેમ નહીં, રાઈટ? તો એવી રીતે રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા, તૃષ્ણાને કારણે થાય છે, રાઈટ? આજે કેમ બધા એકબીજાને હકો ઉપર તરાપ મારવાનો પ્રયત્ન કરે છે? આના કારણે પોતાને હોય એનાથી ઓછું લાગે. એટલા માટે આમાં શેનાથી બંધાય? સતોગુણમાં શેનાથી બંધાતો? તો સુખ અને જ્ઞાનથી. રજોગુણમાં શેનાથી બંધાય છે? સકામ કર્મથી બંધાય છે. આપણે જોઈએ રજોગુણમાં પરિસ્થિતિ શું છે. Out here working on your cat? Honey's the honey Sunday! I bet you forgot about Susie, didn't you? You're supposed to take her to Vegas this weekend. You know, lose your money, Vegas. You'll be rich. You'll reach the top. Just one hitch. You just got stuck. Just can't get it. જાત જાતના જેને કહેવાય કે આવેશોમાં બાંધે છે રજોગુણ. રજોગુણ જે છે એમાં રાજસિક વિચારો અને પેશનેટ લાઈફ જેને કહેવાય એ આવે છે. અને આવે છે તત્વ લાસ્ટ જે છે તમોગુણ. તમસ્તજ્ઞાનજમ વિદ્ધિ મોહનમ સર્વદેહિના પ્રમાદ આલસ્ય નિંદ્રાભિ તન્નિબધ્નાતિ ભારત. હે ભરતપુત્ર, આ જાણી લે, અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વદેહધારી જીવોનો મોહ છે. અને આ ગુણોના પ્રતિકૂળ પાગલપણું, આળસ અને નિંદ્રા હોય છે કે જે જીવને બાંધે છે. તો તમોગુણ જે છે એ મોટામાં મોટો મોહ છે અને આળસ, નિંદ્રા અને પ્રમાદમાં બાંધે છે. જોઈએ કેવો છે. That's bad, man! I think you just need to chill with me. I got 6 packs in the fridge, play some video games, watch some TV, shut the curtains and just shut out the world. Sounds good, huh? પ્રમાદ, આળસ અને નિંદ્રા મોટા ભાગના વ્યસનો, ઉડતા પંજાબ, આપણે ઘણું બધું જોઈએ છીએ આજકાલના જેમાં સમાજમાં. લોકોને હંમેશા દે વોન્ટ ટુ સ્ટે હાઈ. એટલે એમાં પછી ઘણી વાર તો એવું આવે, માફ કરજો, કોઈને પોતાને અંગત લાગે તો મારે કોઈ અંગત. પ્રભુજી અવાજ ધીમો આવે છે આપનો. ધીમો આવે છે? થેન્ક યુ ફોર ટેલિંગ. હા, નાઉ ઇટ શુડ બી લાઉડર. બરાબર છે? બરાબર મોટો આવે છે? હા બરાબર. હા, તો કોઈને કોઈ અંગત ન માની લેતા પ્લીઝ. પણ ઘણીવાર લોકો ખૂબ જેને કહેવાય કે ઉત્સાહથી કહેતા હોય છે, અરે કાલે તો રવિવાર હતો ને, કાલે તો હું 14 થી 16 કલાક ઊંઘ્યો. એમાં તો જાણે બહુ એચિવમેન્ટ લાગ્યો આપણને. આપણે કોઈને નાના કરવાનો પ્રયત્ન નથી કરતા, પણ એ કઈ કેટેગરીમાં આવે છે એ અહીંયા બતાવી છે. ભગવાને 3 કેટેગરી કીધી, એમાંની આ ત્રીજી કેટેગરી સૌથી નીચલી પાયરી છે. આરે એમાં નિંદ્રા, આળસ અને પ્રમાદ, આ 3 વસ્તુ આવે છે. સૌથી ઓછામાં ઓછું જે ભીષણ છે ને એ મેં તમને કીધું. બાકી એની આગળ અનેક પ્રકારના જેને કહેવાય વ્યસનો આવે છે. ડ્રગ્સ એડિક્ટ થી લઈ અને જેને કહેવાય કે લીકર એડિક્ટ થી લઈ અને ઘણીવાર તો માનસિકતાના એડિક્ટ હોય ઘણા બધા લોકો એવા. તો આવા બધા એડિક્ટ જે છે, અને આજે ધીમે ધીમે સમાજમાં આ સંખ્યા વધતી જાય છે.
લોકો એમ કે કેમ સમાજ આટલો બધો બગડતો જાય છે, નવી પેઢી કેમ આટલી દિશાહીન થતી જાય છે? જવાબો બધા ભગવદ્ ગીતામાં આપેલા છે. આપણે ખાલી એની સાથે કનેક્ટ થવાની જરૂર છે. આપણે આપણો તમોગુણ ઓછો કરવાનો છે. એની ઉપરનું આપણું જે કનેક્શન છે, દાખલા તરીકે શીલા પ્રભુપાદ હતા, એ દિવસના 2 કલાક જ ઊંઘતા હતા. એમના ગુરુ પણ જેને કહેવાય કે ભાગ્ય જ એમ લાગે કે ખરેખર આપણે જેમ 6 કલાક ક્યારેક ઊંઘ્યા છે. બાકી ધીરે ધીરે જીવનમાં ઊંઘ જે છે એનું પ્રમાણ જે છે એ પહેલા તો નિયમન કરી દેવાનું, આટલી એટલે આટલી જ. પછી વ્યસન જે છે, રાઈટ, આ બધી વસ્તુ ઓછી કરવાથી આપણું જે તમોગુણ હોય છે ઓછો થાય છે. તમોગુણ જે છે એ આપણી આધ્યાત્મિક એઝ વેલ એઝ ભૌતિક પ્રગતિમાં ખૂબ જ જેને કહેવાય કે અડચણરૂપ છે. સત્વમ સુખે સંજયતી રજ કર્મણિ ભારત જ્ઞાનમાં વૃત્ય તું તમ પ્રમાદે સંજયુત્યત. સત્વગુણ માણસને સુખથી બાંધે છે. આપણે પહેલા જ જોયું, ઘણા બધા લોકો સત્વગુણી હોય છતાંય પણ જન્મ મૃત્યુના ચક્કરમાં વારે વારે આવતા હોય. આપણને લાગે માણસ કેટલો સારો છે, ને એ માણસને પણ એવું લાગે મને તો સુખ જ સુખ છે ને, પણ એ સુખ બાંધે છે. કારણ કે અહીંયા આગળ સુખ નથી, પણ એને લાગે છે સુખ છે. હું બહુ સારો છું એટલે મારા માટે બધું સારું છે, તો બંધાઈ જઈએ આપણે અહીંયા આગળ, રાઈટ. રજોગુણ સકામ કર્મથી બાંધે છે. એટલે મારું આ અચીવ થઈ ગયું, ઘર બની ગયું, હવે મારે એક ફર્સ્ટ ક્લાસ ઇમ્પોર્ટેડ ગાડી લેવી છે. ગાડી આવી ગઈ તો હવે મારે જે છે એક મોટું ફાર્મ હાઉસ જેને કે છે લેવું છે, રાઈટ. પછી લગ્ન થઈ ગયા ના, જોબ મળી કે નહીં, જોબ મળી ગઈ તો કે લગ્ન થઈ જવા જોઈએ, લગ્ન થઈ ગયા તો કે બાળકો આવી જાય તો પછી કુટુંબ આખું પૂર્ણ લાગે. બાળકો આવી ગયા પછી કે બાળકો ભણી રહે ને તો જવાબદારીમાંથી બહાર નીકળ્યા એવું લાગે. બાળકો ભણી રહે તો કે લગ્ન થઈ ગયા ને પછી કે શાંતિ લાગે. એમના ઘરે પારણું બંધાય ને પછી શાંતિ લાગે. ઓહ માય ગોડ, there is no end. સકામ કર્મ, એક પછી એક પછી એક પછી એક. આઈ મીન આપણે આપણો બાર ઊંચો જ કરતા જઈએ છીએ. અને તમોગુણ તો રજોગુણ કરતા પણ ખરાબ. તમોગુણ એટલે મારે કશું કરવું જ નથી અને પડ્યા રહ્યા છીએ કે એકદમ આળસમાં કે એકદમ નિરાશામાં કે ધેટ ઇઝ પ્યોર જેને કહેવાય કે તમોગુણ. મોડ ઓફ ઇગ્નોરન્સ કહે છે ઇંગ્લિશમાં એને. અને રજોગુણને મોડ ઓફ પેશન કહે છે. પેશનની આજકાલ તો બહુ, આજકાલ નહીં, છેલ્લા 200-250 વર્ષથી જ્યારથી ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન આવ્યું ને, ઔદ્યોગિક ક્રાંતિ આવી અમેરિકામાં, આઈ થિંક ફોર્ડ સ્ટાર્ટેડ ધેટ. અને એના પછી જે બધા નિયમો આવ્યા કે મિનિમમ 8 કલાકનું પંચિંગ થવું જોઈએ, અને દેન સ્લોલી ઓહો તમે આટલા બધા કલાક કામ કરો છો, ઓહો તમે આટલું બધું વસાવી લીધું, ઓહો તમે નોકરી કે ઘરના કામ ઉપરાંત તમે અહીંયા પણ સમય આપો છો, તમે ક્લબમાં પણ જાઓ છો, તમે જીમ પણ કરો છો. મતલબ પેશન ઇઝ ઓન ધ પીક. આપણે એવું નથી કહેતા કે મનોરંજન ના કરવું જોઈએ, કે શરીરનો ખ્યાલ ના રાખવો જોઈએ, એક્સરસાઇઝ ના કરવી જોઈએ. નો, that is okay, but ultimate goal શું છે, ક્યાં જઈ રહ્યા છો તમે, that should be clear. શેના માટે કરી રહ્યા છો, that should be clear. નહીં તો આપણે રજોગુણમાંથી બહાર જ નહીં આવીએ. ધીરે ધીરે આપણે 15મા અધ્યાયમાં કાલે જોઈશું કે કે આપણે કેવી રીતે રજોથી સત્વ અને સત્વમાંથી હાઉ સત્વ ઇઝ બેટર. સત્વ ઇઝ બેટર કારણ કે સત્વમાંથી દેન વી કેન કેચ ધ સ્પિરિચ્યુઆલિટી. શુદ્ધ સત્વ જેને કહેવાય એ આપણે કાલે સરસ આખું ટ્રીની મસ્ત વૃક્ષની ઉપમા આપીને ભગવાન સમજાવશે. તો આળસુ બુદ્ધિશાળી જે છે, ઓકે, સક્રિય મૂર્ખ કરતા આળસુ મૂર્ખ, આળસુ મૂર્ખ કરતા સક્રિય બુદ્ધિશાળી, અને સક્રિય બુદ્ધિશાળી કરતા આળસુ બુદ્ધિશાળી. સો આ જે જેને કહેવાય ને કે સિક્વન્સ જે છે એ રીતે પોઝિશન છે અહીંયા આગળ. ભરતપુત્ર કોઈ વાર સત્વગુણ, રજોગુણ, તમોગુણ, હવે આ ત્રણેય વચ્ચે લડાઈ ચાલ્યા કરે છે. સત્વગુણ આ મારી અંદર પણ તમે જુઓ, અત્યારે આમ તમે એનાલિસિસ કરો ને, આપણી પાસે એવું કોઈ મશીન નથી કે એનાલિસિસ થઈ શકે, બરાબર. એ તો ખબર પડે કે અત્યારે સમજો કે ભાઈ 45% અત્યારે સત્વગુણ છે, પછી 35% રજોગુણ છે, એટલે કેટલા થઈ ગયા 80%, અને 20% તમોગુણ છે. તો દરેકના અંદર માનસિકતામાં ત્રણેય ગુણોની વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. જબરજસ્ત લડાઈ ચાલે છે. ક્યારેક એક જીતી જાય, ક્યારેક બીજો જીતી જાય, ક્યારેક ત્રીજો જીતી જાય. સત્વગુણની અભિવ્યક્તિ ત્યારે અનુભવ કરી શકાય કે શરીરના 9 દ્વાર છે પ્રકાશમય બની જાય. ઘણા બધા આપણે જેને કહેવાય મહાપુરુષોના જીવનમાં આ જોયું છે. રજોગુણ જ્યારે વધી જાય ત્યારે એવું થાય કે આજ તો 14 કલાક શું 16 કલાક કામ કરવું છે, પણ આજે તો આ કરવું જ છે. એમ કોઈને એમ લાગે કે ના ભાઈ કામ કરવાનો છે, ઉત્સાહ એનો ધગસ છે, બહુ સારી કહેવાય, યસ. બટ જો એન્ડ મોટો એવો હોય કે એમાંથી મારે કંઈક ગેન કરવું છે,
તો દેટ ઇઝ, એને એવું કહી શકાય કે રજોગુણથી ખેંચાઈ રહ્યા છે. સકામ કર્મ, ગહન ઉદ્યમ અને અનિયંત્રિત ઈચ્છા. આખું મારી પાસે કન્ટ્રી હોય રશિયા, તો બી એમ કે ભાઈ બાજુવાળું બી મારું હોવું જોઈએ, રાઈટ. ચાઇના એમ વિચારે કે અરુણાચલ પણ મારું છે. એટલે અનિયંત્રિત ઈચ્છા ટોટલ જે બી છે એના કરતા વધારે જ જોઈએ. ઘરની બહાર આપણે ખુલ્લી જગ્યા હોય તો એમ કે ભાઈ ત્યાં આગળ હું ચાલ મને લોન નાખી દેવા દે. ધીરે ધીરે વધારતા રહેવાનું. પછી ઘરની જે લાઈન હોય એની બહાર છજ્જુ કાઢે, શું કહેવાય એને, બાલ્કની કાઢે 2 ફૂટ કે 3 ફૂટ સુધી. મને ખબર નથી કેટલા સુધી એલાઉ છે. ઘણા બધા અહીંયા આગળ માસ્ટર હશે કે જેમને ખબર હશે. ઓકે, મનીષજીએ પણ ઘણું બધું લખ્યું છે અંદર. મનીષજી ને પરેશ શાહજી અને જયાબેન જાનીજી. ઓકે, કુંભકર્ણની 6 મહિના સૂતા હતા. હા, બરાબર છે. તો અનિયંત્રિત ઈચ્છા અને લાલસા બે. આજે અદાલતોમાં જે કેસ ચાલે છે ને એનો એનાલિસિસ આવ્યો હતો વચ્ચે કે 75 to 80% જે કેસીસ ચાલે છે અદાલતમાં એ એક જ પર્પસના હોય છે. લખશો તમે અહીંયા ચેટ બોક્સમાં કયા પર્પસના હોય છે. મેક્સિમમ 75 થી 80% કેસ જે અદાલતના છે એની પાછળનું કારણ એક જ હોય છે. લખશો તમે કોઈ, ગૂગલ પર સર્ચ કર્યા વગર ફટાફટ. હા, હજુ આવી ગયા જવાબ. એટલા સરસ પાર્ટિસિપન્ટ છે ને આ વખતે. મનીષજી પૈસા, પરેશજી લખે છે સિવિલ સાઇડ, રૂચાજી વડોદરાથી લખે છે પ્રોપર્ટી ડિસ્પ્યુટ. હા, યાત્રી બુચજી લખે છે ડાયવોર્સ ઓર પ્રોપર્ટી ડિસ્પ્યુટ. ઓકે, લતા પટેલજી કહે છે ઈગોના. ઓહો, એક સ્ટેપ આગળ ગયા. એ તો અમરીશ પટેલજી લખે છે બીજાનું પડાવી લેવાની ઈચ્છા. હરી બોલ. 5 જણા તો એકદમ ફટાક દઈને જવાબ લખી દીધા. જિજ્ઞાસા પારેખજી લખે છે માણસનો સ્વભાવ છે, લડવાનો જ સ્વભાવ છે. ના, એટલું બધું ઊંચું નથી પૂછતો જિજ્ઞાસાજી, હું તો ખાલી રીઝન પૂછું, કારણ પૂછું છું. ગાયત્રી મેવાડાજી લખે છે મિલકતના. ઓકે, બંધ કરું છું આને. હા, તમારા બધાની ઘણા બધાની વાત સાચી છે. મેક્સિમમ 80% કેસ જે છે એ ડિસ્પ્યુટ ઓફ હેરિડિટરી પ્રોપર્ટી, એટલે વારસાગત મિલકતનો જે ભાગ પાડવાનો કિસ્સો હોય એના કારણથી બને છે. તમોગુણનો પ્રભાવ જાનકીજી લખે છે. વાહ, સાચી વાત છે. તો અનિયંત્રિત લાલસા. મેં મારા સામે એવા, હું તમને કહું ને કે એવા કેટલા બધા દાખલા જોયેલા છે, અગણિત દાખલા, કે જેમાં જે મોટો હોય ને એ મોટો વ્યક્તિ નાના વ્યક્તિને 2 ઓપ્શન આપે કે ભાઈ જો આપણે ભાગ પાડીશું તો એક સરખા ભાગ પાડવા તો શક્ય નથી, કારણ કે મોટા ભાગની જગ્યાઓ એવી હોય ખૂણા ખાંચરા વાળી સાંકડી. તો મોટો ભાઈ કહી દે કે જો આ રીતે ભાગ પડે એમ છે, આ રીતે પણ પડે, આ રીતે પણ પડે, બરાબર. અને તારે જે લેવું હોય તું લે, આ લે તો કદાચ તને આટલા પૈસા આપીશ, તું આ લે તો વાઇસ વર્સા એ જે થાય. તો મોટા ભાગે એ રીતે પતી જતું હોય છે. પણ છતાંય 75 થી 80% કેસ ખાલી જાયદાદની વહેંચણી ના હોય. એટલે તમે વિચારી લો કેટલી બધી અનિયંત્રિત ઈચ્છા અને લાલસા છે, જે તમે એક જ લોહીના, જેને કહેવાય કે એક જ મા બાપના પુત્ર પુત્રી થઈને તમે એના માટે કરો. એટલે અનિયંત્રિત લાલસા જે છે એ રજોગુણની નિશાની છે. મારું છે તો મારું, તારું પણ મારું છે. ન કેવલ ધન પણ બધી જ રીતે બીજાની જે પ્રોપર્ટી હોય એના ઉપર ધ્યાન રાખવું. તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર જડતા ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. તમને દેખાય છે ને અહીંયા આગળ એડિક્ટ માણસ કેવા હોય છે, આપણે ઘણા બધા જોયા જ છે. મોટા મોટા ફિલ્મ સ્ટારોના જે છોકરા છોકરીઓ હોય એ પણ આ રીતે આપણે જોયેલા છે. એ તમોગુણ ગણાય છે. અતુલા પ્રકાશજી. ઓકે, જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે અને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. હવે 3 ગુણમાં મૃત્યુ થાય તો શું થાય? એટલે આપણે પ્લાનિંગ કરી શકીએ ને અત્યારથી કયા ગુણમાં જીવીએ અને પછી કયા ગુણમાં મૃત્યુ પામવું છે. આખું આપણે બધા કેવા છીએ અત્યારે, સિસ્ટમેટિક પ્લાનિંગ વાળા. કંઈ પણ હોય તો 2 ડગલા વિચારીને ભરીએ. બહાર જવું છે તો પછી 2 કામ ભેગા કરીને જઈએ. અને અમારે ગુજરાતી તો બધા ગણતરી બાજ એકદમ. ઓકે, જિજ્ઞાસા પારેખજી, જતું કરવાની ભાવના રાખવી જોઈએ. સાચી વાત છે. તો જો સત્વગુણમાં જીવીએ અને સત્વગુણમાં જીવતા જીવતા જો મૃત્યુ પામીએ તો મહર્ષિઓના વિશુદ્ધ ઉચ્ચતર લોકોની પ્રાપ્તિ. ત્યાં આગળનું આયુષ્ય પણ લાંબુ, ત્યાં આગળની મેં તમને વાત કરી હતી કે ઇન્દ્રિય શક્તિ પણ વધારે છે. અને
જેને કહેવાય કે ઇન્દ્રિય સાધનો પણ ઘણા બધા ત્યાંના વધારે છે અને આગળ વધવા માટેના પણ સાધનો છે. રજોગુણમાં મૃત્યુ પામીએ, જે અત્યારે મોટા ભાગના આપણે બધા તો હોઈએ જ છીએ. મોસ્ટલી વી આર ઇન મોડ ઓફ પેશન. તેમાં મૃત્યુ પામીએ આપણે. વિચારવાનું નહીં, મૃત્યુ તો પામશું ને જન્મ્યા છીએ તો સકામ કર્મ કરનારાઓમાં જન્મે. અને તમો ગુણમાં જો મૃત્યુ પામશું, આળસ, નિંદ્રા અને પ્રમાદમાં, ખાઓ પીઓ ને મજા કરો, અને જેટલું વધારે ઊંઘાય એટલું ઊંઘો, જેટલું પણ અલગ અલગ પ્રકારના વ્યસન કરવા મળે એટલા કરો. અને પ્રમાદ તો શું છે? પશુ યોનિમાં જન્મ. અહીંયા આગળ ફોટા આપેલા છે કે ધીમે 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 જે આપણી માનવ સંસ્કૃતિ જે દિશામાં જઈ રહી છે, દાખલા તરીકે ઓછામાં ઓછા કપડાં પહેરવા અને અથવા તો જાહેરમાં નિર્વસ્ત્ર રહેવું થવું, તો એવી વ્યક્તિઓ જે છે એમને પછીના જન્મમાં શાસ્ત્રોમાં છે વૃક્ષ તરીકે જન્મવું પડે છે. આ વૃક્ષ દેખાય છે કે વૃક્ષને છે ઠંડી, ગરમી, વરસાદ કાંઈ પણ હોય તો કપડા વગેરેને ઉભા રહેવું પડે છે વર્ષો સુધી. આફ્રિકામાં પ્રભુપાદ કે અમુક વૃક્ષો તો એવા 2000 વર્ષથી ઉભેલા છે એવા. એટલે પેલું કાપે ને એટલે એમાં જેટલા વલયો હોય એના ઉપરથી ખબર પડે. તો જે જાહેરમાં આ રીતે નગ્નતા નું પ્રદર્શન કરે છે, વૃક્ષ બને છે. પછી જે દાખલા તરીકે બહુ જ માંસાહાર કરે તો ભગવાન એને હિંસક પશુ તરીકે જન્મવાની તક આપે છે, જેથી કરીને વાઘ, સિંહ, ચિત્તા એવું કંઈ બને તો એ માંસાહાર કરી શકે, એમાં કંઈ પાપ ના લાગે. પણ એના જે એ હોય એ કપાતા જાય. પછી જે બહુ ઊંઘ કરે, પ્રમાદ ને આળસમાં વ્યસન કરીને પડ્યા રહે, તો રીંછની જેમ. રીંછ છે 6 મહિનામાં એકવાર ઉઠે ને કે થોડું ઘણું જે કંઈ પણ મળે ખાય, બાકી પડ્યું રહે. તો લાઈક ધેટ. તો અને બીજા ઘણા બધા લોકો જે રહેતા હોય લાઈક સુવર તરીકે જન્મ મળે છે કે જેને કંઈ જ એ ના હોય, ભોગમાં પડી ના હોય. તો આ રીતે અલગ અલગ ગુણોમાં મરવાનું આ બધું ફળ છે. પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે. સાત્વિક જે છે ગુણ, એને સાત્વિક ને ગુણમય કહેવાય. તમે જુઓ સરસ મંદિરો બને છે અને એમાં સરસ મનુષ્યો જે છે એ પોતપોતાના આધ્યાત્મિક ધ્યેયની આરાધના કરે છે. નામાનિષ્ઠા પ્રભુ છે દાખલા તરીકે, અથાગ પ્રયત્ન કરી રહ્યા છે કે જેથી કરીને મેંગ્લોર એજ્યુકેશન બોર્ડ અને આ ગીતાનું જ્ઞાન પ્રચાર કરવાનું તક મળે. રાધા ગોવિંદજીનું સરસ મંદિર બને. રજોગુણમાં કરેલું કર્મ જુઓ, ઝૂંપડપટ્ટીઓ બને છે દુઃખમાં પરિણામે. અને તમો ગુણમાં તમે જુઓ સીડી પૂરી થાય છે ત્યાં દિવાલ બનાવી દીધી છે, એટલે ટોટલ મૂર્ખામી. હવે સત્વગુણથી શું થાય? સાત્વિક જે સાચું જ્ઞાન છે, આપણું સાચું જ્ઞાન કયું છે? આત્મા શું છે, પરમાત્મા શું છે, ભગવાન શું છે, એમનો વચ્ચેનો શું સંબંધ છે, કેવી રીતે વિકાસ પામે, એ આમ ગીતાના શબ્દો ખાલી શબ્દો ના રહે, આપણે વધારે ઉતરતા જાય. બરાબર? તો એ સત્વગુણમાં જેમ જેમ જીવતા જઈએ, જેમ જેમ દાખલા તરીકે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, ઉઠીને ભગવાનની મંગલા આરતી કરો, જપ કરો, આ બધું ટોટલી એ અનુભવ છે. તમારી સાત્વિક ગુણનો ઓટોમેટિક વિકાસ થાય. એ ટાઈમના વાઇબ્રેશન એવા હોય છે. આખા વિશ્વમાં બધા જ ભક્તો જે હોય એ ટાઈમે ઉઠીને યજન કરતા હોય ને એના એ ટાઈમનું મહત્વ જ અલગ છે. તો ફર્સ્ટ સ્ટેપ છે એ તો એના તરફથી સત્વગુણ વધતો જાય. ભગવાનનું નામ લઈએ, ભોગ ધરાઈને ખાઈએ, ઓટોમેટિકલી તમને આ ગીતાનું જ્ઞાન ઉતરવામાં જેમ કહેવાય ને કે તીવ્ર વેગે ઉતરે. રજોગુણ તો કે બીજું બધું ઠીક થયું, પૈસા કમાવા છે મારે, ખૂબ લોભ ઉત્પન્ન થાય, જેટલા આવે એટલા ઓછા લાગે, આવા દો, હજી પણ વધારે કેમ નહીં, પેલાને આટલા ને મને કેમ નહીં. અને તમો ગુણ, હવે તો બહુ પૈસા થઈ ગયા, ખાઈ પીને મજા કરો. પ્રમાદ, મોહ અને અજ્ઞાન. એક જ વ્યક્તિના 3 ફોટા છે, જુઓ કેવા જબરજસ્ત. સત્વગુણમાં કેટલો આનંદમય ને આમ જેમ કહેવાય ખીલેલા ફૂલ જેવો લાગે. રજોગુણમાં ચાંદીની વીંટી મારી. તમો ગુણમાં કઈ પરિસ્થિતિ છે. આ તો આપણે જોયું, સેમ ફોટા છે અલગ અલગ. સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપરના લોકમાં જાય, રજોગુણી જે છે પૃથ્વી લોક પર રહે, અને ધૂણાજનક તમોગુણમાં હોય નરક લોકમાં જાય છે. તો આપણે આ જોયું હતું 3 પ્રકાર, 14 લોક છે. 14 લોકોને 3 ભાગમાં વહેંચી શકાય. આ વચ્ચેનું ભૂલ લોકનો ભાગ છે. નીચેના જે છે એને નીચ લોક કહેવામાં આવે છે, લોઅર પ્લેનેટ્સ, અને આ ઉચ્ચ લોક કહેવામાં આવે છે, છેક બ્રહ્માજીના લોક સુધીના. તો એ રીતે એમાં આપણને સ્થાન મળે છે. આ 3 ગુણ આપણને એમ લાગે હું કરતા છું, પણ આ 3 ગુણ સિવાય કોઈ કરતા નથી. એટલે આપણે નક્કી કરવાનું છે કે આપણે કેવી રીતે સત્વગુણમાં આવીએ અને ધ્યાન ભગવાનને અને ભક્તોને પ્રાર્થના કરીને સત્વગુણને પણ ઓળંગી જઈએ, તો આપણે ભગવાનના દિવ્ય સ્વભાવનો પાર કરી શકીએ, પ્રાપ્ત કરી શકીએ. અને જ્યારે આપણે પ્રાપ્ત કરશું તો શું થશે? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ
એ બધા જ કષ્ટોમાંથી મુક્ત થઈ જશું. ભગવાને 20મા શ્લોકમાં બહુ ક્લિયરલી કહે છે. અને જીવતે જીવ આપણને અમૃત જેવું લાગે કે આપણું જીવન જે છે અદ્ભુત થઈ ગયું જો આપણે એને ઓળંગી શકીએ તો. અર્જુન પૂછે છે કે જે મનુષ્ય આ 3 ગુણોથી પર છે એને કેવી રીતે ઓળખી શકાય, કેવી રીતે ઓળખી લે છે? ભગવાન કહે છે કે એ કેવો હોય છે તો કે આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર, એટલે કે ઘણી વાર આપણને કંઈક ગમે ને કઈ વાર ના ગમે તો પણ એનાથી જેને કહેવાય ધૂણા નથી કરતો. અને એ જાણે છે કે હું કંઈ પણ કરું છું એમાં 3 ગુણો કાર્યરત છે, એટલે એનાથી અલગ રહી શકે છે, ઉદાસીન રહી શકે છે. સુખ અને દુઃખને સમાન માને. આપણને એમ થાય કે આવું તો કેવી રીતે પથ્થર બની જવાનું, લાગણીઓ નહીં રાખવાની. ના, એવું નહીં. કેવી આપણે વાત થઈ હતી ને કે એફેક્શન રાખવાનું, એટેચમેન્ટ નહીં રાખવાનું. સરસ પ્રભુપાદ અંદર સમજાવે છે, ભાવાર્થમાં તમે વાંચજો. પણ જો આ જેમ જેમ વાંચતા જઈએ છીએ ને, મેં પોતે મારા જીવનમાં અનુભવ્યું છે કે ખરેખર જયારે સુખ આવે છે ને દુઃખ આવે છે ને ત્યારે એમ થાય છે કે નહીં, ભગવાને કીધું છે કે સુખ અને દુઃખને સમાન માને. એટલે ધીમે ધીમે, એવું નથી કે હું પણ આ યાત્રાનો જ એક પથિક છું, તમારી જોડેથી પણ કંઈ શીખી રહ્યો છું. પણ ખરેખર જયારે વારે વારે મેં લગભગ 4-5 વખત ભગવદ ગીતા વાંચી છે, હજી પણ રોજ જે વાંચું છું, તો એ વાંચવાથી આપણને આ ગુણો છે ધીરે ધીરે ધીરે, આ પ્રભુપાદના શબ્દો છે ને એટલા જબરદસ્ત છે, કૃષ્ણજીના તીર છે, સીધા આપણા જે અજ્ઞાનને વધ કરીને ત્યાં આગળ પ્રકાશ ફેલાવી દે છે. એટલે આપણને લાગે કે ખરેખર સુખ દુઃખને સમાન કરવાથી ઘણો બધો સત્વગુણમાં રહી શકાય છે અને એ આનંદ અલગ છે. પથ્થર સુવર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ, એટલે જયારે રજોગુણ એકદમ ઓછો થાય ત્યારે આપણને અનુભૂતિ થાય. અનુકૂળતા અને પ્રતિકૂળતા પ્રતિ સમાન, ધીર, પ્રશંસા અને બુરાઈ, માન અપમાનમાં. ઘણી વાર તો કોઈ અપમાન કરી દે અથવા તો 2 શબ્દ બોલે ત્યાં આગળ તો આમ પેલા નહીં, દરબાર હોય ને આપણી સાથે, જિજ્ઞેશભાઈ દરબાર છે, તલવાર કાઢી લઈએ આપણે, મારું નામ લીધું, ના ના તમારું નહીં, એ તો હું પહેલાને કહેતો હતો. એવું તો તરત આપણને જેને કહેવાય એ ના થાય, આપણને એમ થાય કે ઓકે લીવ ઇટ, નો પ્રોબ્લેમ. ઘણી વાર તો આપણે આપણા ઉપર જોક પણ કરી શકીએ, રાઈટ? જે શત્રુ તથા મિત્રની સાથે સમાન રહે છે અને બધા ભૌતિક કાર્યનો પરિત્યાગ, એટલે કાર્યોના ફળનો પરિત્યાગ કરે છે, એવી વ્યક્તિને ગુણોથી અતીત કહેવાય છે. જો અહીંયા એક ફોટો આપ્યો છે, આ કોનો ફોટો છે? બધા ગુણોથી અતીત છે. એમની ઘટના ભાગવતમમાં જોવાની છે, તમે લખજો. માંચ યો વ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિતૈતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. આ બધા ગુણોને પાર કેવી રીતે કરવા? ભગવાન કહે છે કે આ તમે સુખ દુઃખ ને એનાથી અલગ થઈ જાઓ, પથ્થર ને સુરાને સમાન માનો. કેવી રીતે થવાય? આ રસ્તો છે. માંચ યો અવ્યભિચારેણ. વ્યભિચારેણ એટલે ગમે ત્યાં ફેલાયેલી, અવ્યભિચારેણ એટલે એકદમ સટીક. એવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં ભક્તિ યોગેન સેવતે. ભગવાને એવું નથી કીધું જ્ઞાન યોગેન સેવતે, કર્મ યોગેન સેવતે, અષ્ટાંગ યોગેન સેવતે, કશું જ નથી કહેતા. શું કહે છે? ભક્તિ યોગેન સેવતે. એટલા માટે તમને બધાને આપણે રોજ જે આ ક્લાસ પૂરો થાય પછી આપણે જપ કરીએ છીએ, આપણે અનન્ય ભાવથી અવ્યભિચારી રીતે ભક્તિ યોગ સેવવાનો એક નાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે આપણે જપ કરીએ છીએ, સાથે ભગવદ ગીતાના શ્લોક ક્લાસ પહેલા કરીએ છીએ. આજે દીપલ માતાજી, રોશની માતાજીએ વાંચ્યા, રાઈટ? એક પ્રયત્ન છે ભક્તિ યોગથી સેવવાનો. ભોગ લગાવીએ છીએ, રાઈટ? મંગલા આરતી એટેન્ડ કરીએ છીએ, ભાગવતમનો ક્લાસ એટેન્ડ કરીએ છીએ. તો ધીસ ઇઝ ઓલ વોટ? ભક્તિ યોગ અને સેવા. એકબીજા સાથે સંપર્ક રાખીએ છીએ. તો મને તમારો સહવાસ મળે છે. આજે તમે જવાબો લખ્યા ખટખટ ખટખટ, કેટલું બધું મને જાણવા મળ્યું. અને એ બધા જવાબમાંથી તમને પણ મળ્યું હશે. ઘણું બધું એવું હશે કે જે આપણને ખબર ના હોય. આ નારદ મુનિ, આરતી નેગાદીજી લખે છે, અમરીશ પ્રભુ લખે છે, આ નારદ મુનિ હતા. તો એકમાત્ર રસ્તો છે કૃષ્ણજીની ભક્તિ. બીજો કોઈ રસ્તો નથી કે આને ઓળંગી શકાય. ભગવાન કે છે અહીંયા સગુણાન સમતિતૈતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. પ્રોબ્લેમ બી બતાવી દીધો, પ્રોબ્લેમનો રસ્તો પણ બતાવી દીધો. હવે આપણા ઉપર છે, આપણે કયા રસ્તે જવાનું. મને એક ગયા ને થોડાક 2-3 સેશન પહેલા એક પાર્ટિસિપન્ટ પૂછતા હતા, આ તમે ગુણ તો બહુ કર્યું, અને મને તો ખબર છે કે હું તો રજોગુણ તમોગુણમાં જ છું, સત્વગુણ તો છાંટોય નથી કે મારી પર. મેં કીધું એવું હોય ને, નહીં તો તમે આ 14મા અધ્યાય સુધી તમે કેવી રીતે ટકી શકો? તમને એવું લાગે. ના, હું તમને કહું ને કે મારામાં કશું જ નથી, કે સત્વગુણ તો નથી જ, કે મોટે ભાગે રજોગુણ ને બાકી જે વધ્યું એ તમોગુણ. કે એમાંથી બહાર કેવી રીતે નીકળવું? મેં તો તમે 26મો શ્લોક ભૂલી ગયા? એટલે કે ખબર નહીં કે એ વખતે કદાચ કે આમ તેમ મારું ધ્યાન હશે. ભગવાને રસ્તો બતાવી દીધો. અલગ મહેનત ના કરતો કશો વાંધો નહીં. એવા લોકો જોડે કોન્ટેક્ટમાં રહીએ, એવા ભગવાનના ભક્તો જોડે ઓટોમેટિક અવ્યભિચારી ભક્તિ આવી જાય. શીલા પ્રભુપાદ દાખલા, એમના કોન્ટેક્ટમાં કેવી રીતે રહેવાનું? તેમની ભગવદ ગીતા વાંચવાની. સિમ્પલ, સો સિમ્પલ.
રોજ વાંચીએ, રોજ એમનો કોન્ટેક્ટ, કરંટ આવે, રોજ કરંટ આવે. અને આપણે આ ત્રણેય ગુણોને પાર કરી શકીએ. આ ભગવાન કે છે, કઈ નવું નથી. ભક્તિ યોગીને સેવતે તો જ કરી શકશું. જ્ઞાન યોગથી કરશું, ગુણોને પાર નહીં જવાય. કર્મયોગથી કરશું, ગુણોને પાર નહીં જવાય. રાઈટ. હું જ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય અને અવિનાશી અને શાશ્વત છે. ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. સુખદ તૈકાંતિકસ્ય છે. એકદમ ટોપ ક્વોલિટીનું સુખ એમાં આવેલું છે. તો આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પ્રથમ થાય. એટલે સૌથી સારું સુખ છે એમાં છે ભક્તિ યોગમાં છે. ભક્તિ યોગ કરવાથી ત્રણેય ગુણોને આપણે ઓળંગી જશું એવું ભગવાન કે છે. આપણા બધાનું, મારું, તમારું કે શીલા પ્રભુપાદ પોતાનું પણ કાંઈ કહેતા નથી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.